મેં હિન્દીમાં સર્ચ છે? કરી. હા, અચ્છા, પ્રભુપાદ વાણી હિન્દી આવે છે. મેં હમણાં સર્ચ કરીને જોયું. ઓકે ઓકે માતાજી, થેન્ક યુ. हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम, वेलकम प्रभु. ओके, YouTube लाइव स्टार्ट થઈ ગયું છે ને પ્રભુજી? જિગ્નેશ દરબારજી હરે કૃષ્ણ. થઈ ગયું? હા, થઈ થઈ ગયું. ગયું. ઓકે ઓકે, આજે એકચ્યુઅલી બહાર છું એટલે મોબાઈલ ડિવાઇસ થી જોઈન થયો છું. તમે થોડા કોઓપરેટ કરજો, ખાસ તો મ્યુટ અનમ્યુટ કરવામાં તકલીફ પડતી હોય છે. ઓકે, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. આજે આપણે મળી રહ્યા છીએ 35મી બેચ લેવલ 1 અને શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય બીજો, ગીતાનો સાર અથવા તો સાંખ્ય યોગ શીર્ષક છે. અને ખૂબ જ સરસ અધ્યાય છે. આમ તો આખી ભગવદ ગીતા આમ જોઈએ ને તો બીજા અધ્યાયની અંદર ભગવાને આપી દીધી છે, શોર્ટ ની અંદર. પેલા અધ્યાયમાં આપણે જોયું હતું ને, પેલા અધ્યાયમાં શું હતું તો કે ભગવાનનો એક પણ શ્લોક નથી. બરાબર, ભગવાન હજી કોઈ જ્ઞાન આપવાની શરૂઆત કરી નથી. બીજા અધ્યાયથી ભગવાન જ્ઞાન આપવાનું શરૂ કરશે. અને બીજા અધ્યાયની અંદર પેલા અધ્યાયમાં અર્જુનને પૂછેલા 4 પ્રશ્ન અને આજે છઠ્ઠા શ્લોકનો 5મો પ્રશ્ન, અને કાલે આપણે ચર્ચા કરી છે ને, 5 પ્રશ્નના જવાબ એટલે બીજો અધ્યાય. તો કયા 5 પ્રશ્ન હતા, મતલબ દલીલો હતી, અથવા તો અર્જુન વિષાદના કારણ હતા? કયા 5 કારણ છે? બોલી જાવ ચલો, પછી હું સ્લાઇડ શેર કરી દઉં. ચલો, એટલી વારમાં તમે 5 કારણ બોલો. અર્જુનજીને યુદ્ધ કરવું નથી, કારણ બોલો. પાપનો ભય, કરુણા, Yes. પરંપરા. ઓકે, કૌટુંબિક પરંપરા. શરૂઆત થાય કરુણાથી, કરુણા, બીજું પાપનો ભય, પાપનો ભય, પછી ત્રીજું કોઈ આનંદ નથી, કોઈ આનંદ નથી, ચોથું કૌટુંબિક પરંપરાનો નાશ, અને 5મું અનિર્ણયતા 2.6. ઓકે, બીની જે કઈ પ્રશ્ન નથી ને, જવાબ આપવો હતો ને તમારો? ઓકે, રાધા ગોવિંદજીના દર્શન થાય છે? ઓકે માતાજી, થેન્ક યુ. એકચ્યુઅલી આજે મને તમારા વિડીયો કોઈના નહીં દેખાય, બરાબર. અને પોસિબલ હોય તો તમે તમારા વિડીયો ઓફ જ રાખો, કારણ કે તો જ મને નેટવર્ક સારું કદાચ મળશે. કારણ કે બધાના વિડીયો ઓન હશે ને એટલે મને નેટવર્ક નહીં મળે. એટલે આમે હું તમને જોઈ શકવાનો નથી, તો તમે તમારા વિડીયો ઓફ રાખીને ક્લાસ આજે જોઈન કરો. ઓકે, તો તમારી સામે શ્રી શ્રી રાધા ગોવિંદજીના સુંદર મજાના વિગ્રહ, સરસ ભગવાનના દર્શન થઈ રહ્યા છે. ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે આ બીજો અધ્યાય સમજાઈ જાય, અને મંગલાચરણથી આપણે શરૂઆત કરીશું. મંગલાચરણ આજે તમારી સામે છે, ગુજરાતીમાં છે. જે ખાસ તો નવા જે પાર્ટિસિપન્ટ છે એ હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો, અને એવું લાગે તો મને કહેજો, હું મંગલાચરણ શેર કરી દઈશ આપણા ગ્રુપની અંદર. મંગલાચરણ બહુ જરૂરી છે. મેં તમને ગઈકાલે કીધું હતું કે આપણે કોઈ પણ સારું કામ કરીએ ઘરની અંદર તો પણ પેલા ગણેશજીનું આહવાન કરીએ, મંગળતાને આવકારીએ, બરાબર. તો એ જ રીતના જ્યારે પણ શ્રીમદ ભગવદ ગીતા, શ્રીમદ ભાગવતમ વાંચવાની શરૂઆત કરીએ, ક્લાસ લેવાની શરૂઆત કરીએ, ટીચિંગની, કીર્તનની, કાંઈ પણ શરૂઆત કરીએ તો પેલા મંગલાચરણ લઈએ. ભગવાન સ્વયં શ્રી કૃષ્ણ, શ્રીમતી રાધિકા રાણી અને એમના જે પરમ ભક્તો, પરમ પાર્ષદો જે છે, એના બધાના આપણે આશીર્વાદ લેતા હોય. કારણ કે એમની કૃપા વગર શક્ય નથી. ભક્તની કૃપા વગર ક્યારે ભગવાન પ્રાપ્ત ના થાય. અને ઇવન આપણે આગળ જોઈશું કે જ્યાં સુધી ભગવાનની કૃપા ના હોય ને તો તમે ભગવદ ગીતા સમજી પણ ના શકો, બરાબર. તો શરૂઆત કરીએ મંગલાચરણથી. તમે બધા પણ તમારી જગ્યાએ મ્યુટ રાખીને હાથ જોડીને મંગલાચરણ બોલજો. ભલે એના શબ્દ સમજાય કે ના સમજાય, પણ એની ઇફેક્ટ જોરદાર છે. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે
गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्णा। હરે કૃષ્ણ. તો સ્લાઇડ પણ વિઝિબલ છે અને મારો અવાજ પણ લાઉડ એન્ડ ક્લિયર કન્ટિન્યુઅસ હા, ટુડે કન્ટિન્યુ હા પ્રભુજી ક્લિયર છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બધાનું ખૂબ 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 હૃદયપૂર્વક સ્વાગત છે લેવલ 1 અને આજે બીજા અધ્યાયની અંદર તમારું ખૂબ ખૂબ હૃદયપૂર્વક હું સ્વાગત કરું છું. તો શરૂઆત કરીશું અધ્યાય બીજો ગીતાનો સાર અથવા તો સાંખ્ય યોગ. અને ગઈકાલે આપણે જોયું હતું અર્જુનજીને યુદ્ધ નથી કરવું અને 5 કારણો જેના જવાબ તમે બધાએ હમણાં મને આપ્યા. બરાબર. કરુણા કોઈ આનંદ નથી, પાપ કૌટુંબિક પરંપરા અને અનિર્ણયતા. આના શ્લોક નંબર પણ મેં તમને ગઈકાલે લખાવ્યા હતા. બરાબર. પહેલો અધ્યાય એટલે શું? તો કે 3 વ્યક્તિની મનોદશા ધૃતરાષ્ટ્ર, દુર્યોધન અને અર્જુન, અથવા તો સૈન્ય નિરીક્ષણ, શંખનાદ અને અર્જુનજીના યુદ્ધ ના કરવાના 5 કારણો. આટલી ખબર પડી જાય ને એટલે પહેલો અધ્યાય કમ્પ્લીટ. હવે આ બીજા અધ્યાયની અંદર જે અર્જુને પૂછેલા 5 પ્રશ્નો અથવા તો અર્જુનને રજૂ કરેલી જે દલીલો યુદ્ધ ના કરવાના કારણો એનો જવાબ એટલે બીજો અધ્યાય. માં પહેલો જે પ્રશ્ન હતો, પહેલું જે કારણ હતું ભગવાન કરુણા, આટલા બધાને વધ થઈ જશે ભગવાન. હા, મારા પક્ષના તો વધ થશે, સામેવાળા પક્ષના વધ થશે ભગવાન. અર્જુનને બહુ દયા આવે છે. તો 11 થી લઈને 30 શ્લોક બીજા અધ્યાયના ભગવાન એને સ્પિરિચ્યુઅલ લેવલ ઉપર આગળ વધવા માટેનું પ્રથમ પગથિયું એવું જ્ઞાન એટલે કે આપણે શરીર નથી ને આપણે આત્મા છીએ એ સમજાવશે. પછી અર્જુન કહેશે કે ભગવાન મને કોઈ આનંદ નથી આની અંદર. આપણે ગઈકાલે ચર્ચા કરી હતી. 31 થી લઈને 37 શ્લોક સુધી ભગવાન એને સમજાવશે કે આનંદ કેવી રીતના નથી. ભગવાન સમજાવશે. પાપનો ભય અર્જુન કહે છે ભગવાન આટલા બધાનો વધ થશે તો નરકની યાતનાઓ ભોગવવી નહીં પડે? તો ભગવાન એનું સોલ્યુશન આપશે કે કઈ રીતના તમને કર્મનું બંધન ના થાય, કઈ રીતના તમે પાપી પ્રતિક્રિયાઓથી મુક્ત થઈ શકો છો એનું સોલ્યુશન આપશે. પછી અર્જુન કહે છે કૌટુંબિક પરંપરાનો નાશ. ભગવાન બધા મૃત્યુ પામશે, વડીલો નાના બાળકોને સંસ્કાર કોણ આપશે? ઘરે રહેલી માતાજીઓ નાની નાની કુમળી બાળકીઓનું રક્ષણ કોણ કરશે? અને વર્ણશંકર પ્રજા એનાથી ઉત્પન્ન થાય કોણ રોકશે? ભગવાન એનો જવાબ આપશે. અને છેલ્લે અનિર્ણયતા. ભગવાન કોઈ નિર્ણય નથી, કઈ ખબર નથી પડતી શું કરવું જોઈએ. ભગવાન એનો જવાબ આપશે 2.41 માં. તો આગળનો અધ્યાય આપણે જોયો, પેલા અધ્યાય અને આ રીતના બીજા અધ્યાય વચ્ચેનું કનેક્શન આપણે એક રીતના જોયું. બીજી રીતના જોઈએ તો પેલા અધ્યાયના અંતે અર્જુન એમ કે છે ભગવાન યુદ્ધ નથી કરવું. ધૃતરાષ્ટ્રને બહુ આનંદ થાય છે. અર્જુન એમ કે છે ભગવાન આના કરતા તો જંગલમાં જઈને હું ભીખ માંગી લઉં, મારે યુદ્ધ નથી કરવું. ધૃતરાષ્ટ્રને આનંદ થાય છે. પણ બીજા અધ્યાયમાં સંજય ધૃતરાષ્ટ્રને એમના પુત્રો જે રાજ્ય મેળવવાની જે લાલસા છે ધૃતરાષ્ટ્ર, બરાબર, અને એ જે આશા છે એ જોઈને અહીંયા સંજય છે વર્ણન કરવાના છે કે કૃષ્ણ કેવી રીતના અર્જુનને યુદ્ધ માટે પ્રોત્સાહિત કરવાના છે. અને ધૃતરાષ્ટ્રનો જે આનંદ છે ને એ ફરીથી શોકમાં ડૂબી જશે. હવે આપણે જોયું કે ગઈકાલે ભગવાન એમ કીધું કે અર્જુન ગુરુ દ્રોણ અને ભીષ્મદેવની સામે રથ મૂકે છે. ભગવાને કોઈ જ્ઞાન નથી આપ્યું પણ વધ કરવાની વાત છે. તો આની પહેલા ઇતિહાસમાં આવું કોઈ ભગવાન માટે બલિદાન આપ્યું છે? તમને કોઈ આવા એક્ઝામ્પલ યાદ આવે છે? તમારે બોલવાના છે કે ભગવાન માટે કોઈ એમના ભાઈ, એમના પિતા, એમના ગુરુદેવ, એમના પત્ની, એમના બાળકો, એમના મિત્રો આ કોઈનું બલિદાન આપ્યું છે? સંપત્તિ વોટેવર બોલો. ધ્રુવ મહારાજ, પ્રહલાદ મહારાજ. ધ્રુવ મહારાજ, પછી પ્રહલાદ, વિભીષણ, ઓકે, પછી બલિ મહારાજ. બલિ મહારાજ. બલિ મહારાજ, યસ. દર્શનાજી. ગાયત્રી મેવાડાજી બોલો. પછી બ્રાહ્મણ પત્ની.
બ્રાહ્મણ પત્નીઓ, યસ, વૃંદાવનની. પછી શ્રીલા પ્રભુપાદ. શીલ અમૂલ્યાક્ષર પ્રભુપાદ. કેમ ભૂલી જાવ તમે બધા? શીલ પ્રભુપાદ, સર ગોસ્વામી ગણ, ભરત રાજા, શનકાદિ કુમારો, બહુલાક્ષ્વ, હરિયાક્ષ્વ. તો ચર્ચા કરીએ આપણે આગળ કે પહેલું બલિદાન આપવા વાળા, મતલબ આપણે સ્લાઇડમાં જે કઈ છે પહેલું નામ તો કે પ્રહલાદ મહારાજ. પ્રહલાદ મહારાજ ને તમને ખબર છે ને, એમના પિતાજી કેટલું બધું દુઃખ આપતા હતા. બરાબર. શું કામ? તો કે કૃષ્ણ ભક્ત હતા, વિષ્ણુ ભક્ત હતા. છતાં પ્રહલાદ મહારાજ છે એ એમના પિતાની આજ્ઞાની અવજ્ઞા કરે છે અને કે છે કે ના ના પિતાજી તમે કેમ સમજતા નથી? ભગવાન તો કૃષ્ણ છે, ભગવાન તો વિષ્ણુ છે. પ્રહલાદ મહારાજ નાના એવા હતા ને, ખૂબ જ કરુણા હતી, ખૂબ જ. આપણે પ્રહલાદ મહારાજ વિશે ભાગવતમાં વાંચીએ તો નાના એવા પ્રહલાદ મહારાજ છે ને એ નરસિંહદેવને પ્રાર્થના કરે છે કે ભગવાન, આ જગતમાં આ બધા કેટલા પાપની અંદર ડૂબેલા છે, જીવો એને કઈ ખબર નથી. તમે બધાને ધામમાં લઈ જાઓ ને, અને બધાનો પાપ છે ને મને આપી દો. પ્રહલાદ મહારાજ કે છે, નાના એવા બાળક છે, નરસિંહદેવને કે છે કે ભગવાન તમે આ બધાને ધામમાં લઈ જાઓ અને આ બધા એના પાપ કર્મો ભોગવવા માટે હું તૈયાર છું. આ એક ભક્તની કામના હોય છે. બરાબર. તો પ્રહલાદ મહારાજ. પછી હરિયાશ્વ અને બહુલાશ્વ, આનું નામ તમે સાંભળ્યું હશે ને? બોલો, કેટલાને ખબર છે હરિયાશ્વ બહુલાશ્વ? કે રિપીટર પાર્ટિસિપન્ટ હોય એને ખાસ ખબર હશે. બોલો, કોણ હતા હરિયાશ્વ બહુલાશ્વ? દક્ષ પ્રજાપતિના પુત્રો હતા પ્રભુજી. હા, દક્ષ પ્રજાપતિના પુત્રો હતા. અને પ્રજાપતિ દક્ષે એમને પુત્ર ને આદેશ એવો હતો કે ભાઈ તમે સંતાન પ્રાપ્તિ કરો, ગૃહસ્થાશ્રમમાં આગળ વધો અને સૃષ્ટિના સર્જનમાં મને બરાબર હેલ્પ કરો. પણ ના પાડી દે છે હરિયાશ્વ બહુલાશ્વ. માઇક મ્યુટ કરી દો ખાસ. હરે કૃષ્ણ. ડોક્ટર દીપ્તિ પંડ્યા, તમારું જ માઇક ચાલુ છે. તો હરિયાશ્વ બહુલાશ્વ દક્ષના પુત્રો, પિતાની ઈચ્છા હતી કે સંતાન પ્રાપ્તિ કરો, પણ નહીં, મારે તો સંન્યાસ લેવો છે. નારદજી આવે ને બધાને સંન્યાસ લેવા માટે પ્રોત્સાહિત કરી દે કે ભાઈ આ મનુષ્ય જન્મ તો ભગવાન માટે છે, આ કોઈ માથાકૂટમાં પડવાનું નહીં. પછી આગળ આવે છે ચતુષ્કુમારો, જે બ્રહ્માજીના 4 કુમારો. તમને બધાને ખબર હશે ભાગવતમની અંદર ભગવાનના જે 24 અવતારોમાં સૌથી પહેલો અવતાર જે છે આ 4 કુમારો, એ પણ ભગવાનનો જ એક અવતાર છે. તો એનો પણ એટલા માટે જન્મ થયો હોય છે કે એ બ્રહ્માજીની જે યોજના છે સૃષ્ટિનું સર્જન, એમાં આગળ લગ્ન કરે, ગૃહસ્થાશ્રમમાં આગળ વધે અને સંતાન પ્રાપ્તિ કરે. પણ 4 કુમારો તો જન્મતા વેત જ સંન્યાસ. નહીં, કઈ અમારે તો નહીં. કાં તો કે અમારે તો કૃષ્ણની ભક્તિ કરવી છે, વિષ્ણુની ભક્તિ કરવી છે. બરાબર. તો એ પણ પિતાનો ત્યાગ કરે છે, અવજ્ઞા કરે છે. આગળ તમને બધાને ખબર છે રાવણ અને વિભીષણ. વિભીષણ છે ભગવાનના પરમ ભક્ત અને રાવણ છે અસુર. વિભીષણ છે મોટા ભાઈની આજ્ઞાની અવજ્ઞા કરે છે અને એનો ત્યાગ કરી અને આવી જાય છે રામચંદ્રજીના શરણે. પછી શુક્રાચાર્ય અને બલિ મહારાજ, જયારે ભગવાન સ્વયં વામનદેવ સ્વરૂપે આવે છે બલિ મહારાજ પાસે. બલિ મહારાજનું રાજ્ય 3 લોકમાં હતું, ડંકો વાગતો હતો. અને ઇન્દ્ર માટે ભગવાન હંમેશા જયારે આવે ને, ઇન્દ્રારી વ્યાકુલમ લોકે મૃડયંતી યુગે યુગે, શ્રીમદ ભાગવતમની અંદર સ્કંદ 3 અને 28મા શ્લોકની અંદર છે કે ભગવાન ક્યારે ક્યારે આવે છે. એટલે ચાંસ કલા પુંસ કૃષ્ણ સ્તુ ભગવાન સ્વયં ઇન્દ્રારી વ્યાકુલમ લોકે મૃડયંતી યુગે યુગે. જ્યારે દેવતાઓ, જ્યારે ભગવાનના ભક્તો સંકટમાં હોય ત્યારે ભગવાન આવે છે. તો ઇન્દ્રનું જે રાજ્ય સ્વર્ગ સંકટમાં હોય, બલિ મહારાજ 3 ઉપર રાજ્ય જમાવી દે છે, તો ભગવાન સ્વયં આવે છે વામનદેવ સ્વરૂપે. બલિ મહારાજ પાસે ભિક્ષા માંગે છે, ભાઈ મારે તો 3 ડગલા કાનમાં આવીને એમના ગુરુ મહારાજ શુક્રાચાર્ય બલિ મહારાજ આવીને કે છે, બલિ રહેવા દેજો, તું ઓળખતો નથી કે આ વિષ્ણુ છે, કે આ નારાયણ છે. ભલે કે 3 ડગલા માંગ્યું હોય, 3 ડગલામાં તો તારું બધું લઈ લેશે. ત્યારે બલિ મહારાજ શું કે છે? બોલો, બલિ મહારાજ નો શું જવાબ હોય છે? કોણ કે છે? હરે કૃષ્ણ. હું કોનો પૌત્ર છું એ તો વિચારો. કોના પુત્ર હતા બલિ મહારાજ? પ્રહલાદ મહારાજ. પ્રહલાદ મહારાજ નો. હા, મારા દાદા કોણ છે? મારા દાદા પ્રહલાદ મહારાજ, ભગવાનના પરમ ભક્ત. બરાબર, કે જેમના માટે સ્વયં ભગવાન એકમાત્ર પ્રહલાદ મહારાજ માટે એક ઇન્કાર્નેશન આખો લેવો પડ્યો, નરસિંહદેવ તરીકે પ્રગટ થયા. એવા મારા દાદાનો પૌત્ર છું. હું થોડો પાછો પડું છું. નારાયણ હોય તો આ તો યોગ્ય અવસર છે એમને
બરાબર, ભગવાન જે માંગે તે હું આપી દઉં, ભગવાન બધું લઈ લે છે. તો આવી રીતના ગુરુની પણ અવજ્ઞા કરે છે. એટલે ઘણી વખત આપણને એવું થાય, આપણે અલગ અલગ સંપ્રદાયમાં આવતા હોય, આપણે એમ થાય ગુરુની અવજ્ઞા કરી શકાય, પણ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે જે ગુરુ તમને કૃષ્ણના શરણે જવામાં અવરોધ ઉત્પન્ન કરે છે અથવા કૃષ્ણ પ્રત્યેનું જ્ઞાન આપતા નથી, ગોલોક વૃંદાવન ધામ તરફ લઈ જવાનું કોઈ જ્ઞાન નથી આપતા, મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય તમને સમજાવતા નથી, આવા દરેક ગુરુનો ત્યાગ કરવો જોઈએ. આ ઘટના આપણને સમજાવે છે. આગળ કે છે, આગળનું ઉદાહરણ છે યાજ્ઞિક બ્રાહ્મણ પત્નીઓ. એક વખત વૃંદાવન અંદર કૃષ્ણ બલરામ લીલા કરતા કરતા બહુ દૂર નીકળી ગયા, ખૂબ જ ભૂખ તરસ બંનેને લાગે, લીલા છે ભગવાન, બરાબર. તો બીજા મિત્રોને કહે છે કે ભાઈ અહીંયા કે યજ્ઞ ચાલતો લાગે, તમે ત્યાં જાઓ ને, ત્યાં બહુ બધો ભોગ હશે. ભોગ તો કૃષ્ણ માટે જ હોય, કારણ કે આગળ આવશે 5મા અધ્યાયના 29મા શ્લોકમાં, ભોગતારમ યજ્ઞ તપસા સર્વલોક મહેશ્વરમ, કે બધા યજ્ઞોનો ભોગતા તો હું છું. તો કે બહુ બધો ભોગ હશે. તો ગોપબાળો જાય છે, પણ ઓલા બ્રાહ્મણો ના પાડે છે, હજી બાકી છે યજ્ઞ. તો એ બ્રાહ્મણની પત્નીઓને ખબર છે કૃષ્ણ અને બલરામ આવ્યા છે, તો એ બધો જ ભોગ જેટલો યજ્ઞમાં અર્પણ કરવાનો હતો ને, બધો ભોગ લઈને કૃષ્ણ બલરામને અર્પણ કરી દે છે. એને ખબર છે કે અલ્ટિમેટલી ભગવાન તો આ જ છે, અર્પણ તો આમને જ કરવાનું છે, ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી શું કામ ડાયરેક્ટલી અર્પણ કરી દઈએ. તો આવી રીતના એમના પતિનો વિરોધ કરે છે ભગવાનની પ્રસન્નતા માટે. અને પછી બહુ બધા એક્ઝામ્પલ છે. ભરત મહારાજ છે, આપણે એમની કથા આગળ લઈશું, બરાબર, કે આખા પૃથ્વીનું સામ્રાજ્ય છોડીને જતા રહે છે. રઘુનાથ દાસ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, પ્રધાન જેવું સ્ટેટસ હોય છે, જે અત્યારના મુખ્યમંત્રી જે પદ ભોગવે એના કરતા તો ક્યાંય હાઈ લેવલનું પદ ભોગવતા હતા, બધું છોડી દે છે ભગવાનની પ્રસન્નતા માટે. સ્વયં ભગવાન ચૈતન્ય મહાપ્રભુ, બરાબર, એ પણ બધું છોડીને સંન્યાસ લઈ લે છે. પછી રામચંદ્રજીને સંન્યાસ હતો, લક્ષ્મણજીને માતા સીતાજીને વનવાસ નહોતો, સંન્યાસ નહીં, વનવાસ નહોતો, બરાબર. પણ છતાં લક્ષ્મણજી પણ એમની સાથે વનવાસમાં જાય છે. આ છે પ્રેમ, આ છે ત્યાગ ભગવાન માટે. ભરતજી ચાખડી રાખે છે ને, રામચંદ્રજીને બહુ રિક્વેસ્ટ કરે છે. ભરતજી એમ કે છે કે હું જઈશ અને મારા આંસુથી રામચંદ્રજીના પગને ધોઈશ, અને ખૂબ જ આદર ભાવ વિનંતી કરીશ કે ભગવાન, હે મોટા ભાઈ, હે રામચંદ્રજી, તમે ફરીથી આવી જાઓ, પાછા આવી જાઓ, નહીતર હું મારું શરીર ત્યાગ કરી દઈશ. રામચંદ્રજી કે નહીં, પિતાનું વચન છે અને પ્રાણ જાય પણ વચન ના જાય. આ તો આપણી રઘુકુળની રીત છે, આપણે કઈ રીતના આ રીતનો ભંગ કરી શકીએ. તો ત્યારે ખૂબ જ મનાવે છે. પછી ભરત મહારાજ છે, ભગવાનની જે ચાખડીઓ હોય ને, ચરણ પાદુકાઓ માથા ઉપર લઈને જાય છે અને એ ગાદી ઉપર મૂકે છે. ક્યારેય ભરત મહારાજ છે, બરાબર, રામચંદ્રજીના ભાઈ, એ સિંહાસન ઉપર બેસતા નથી, કારણ કે સિંહાસન તો ભગવાનનું છે, બરાબર. તો આને કહેવાય ત્યાગ. છેલ્લે શીલ પ્રભુપાદજી, બરાબર, જોરદાર બિઝનેસમેન અને ભારતની નામી ફાર્મસીના એ માલિક હતા, અને બધું છોડી દે છે ભગવાનની પ્રસન્નતા માટે. અને 70 વર્ષની ઉંમર આપણે ગઈકાલે જોયું હતું, અમેરિકા જાય છે અને ખૂબ જ તકલીફો, શરૂઆતમાં ખૂબ તકલીફો ભોગવે છે, હાર્ટ એટેક આવે છે. ત્યાં બધા હિપીઝ ઘણી વખત તો શ્રી પ્રભુપાદજીનું અપમાન પણ કરે, કારણ કે આ બધાને શું ખબર હોય સંત શું, કૃષ્ણ શું ને રામ શું. છતાં પ્રભુપાદ કહેતા હતા કે મારામાં યોગ્યતા હોય કે ના હોય, પણ મને ભાગવતમ ઉપર પૂરો વિશ્વાસ છે, મને ભગવાનના નામ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે નામ છે એક દિવસ આ બધાને શુદ્ધ કરશે. અને આજે તમે જો કે પૃથ્વી ઉપરના એક પણ દેશ એવો નથી કે જ્યાં રામચંદ્રજી અને કૃષ્ણના ભક્તો નથી. પૃથ્વી ઉપર એક પણ એવો દેશ નથી કે જ્યાં આજે મંગલા આરતી નથી થતી. પૃથ્વી ઉપર એક પણ એવો દેશ નથી જ્યાં હરિનામ સંકીર્તન નથી થતું, જ્યાં ઇસ્કોનના ભક્તો નથી. પાકિસ્તાનની અંદર 11 મંદિરો છે, પાકિસ્તાનની અંદર. ચાઇનાની અંદર બંધ બારણે, ચાઇનામાં છૂટ નથી. ઘણા બધા કન્ટ્રી એવા છે જ્યાં હિન્દુ ધર્મનો પ્રચાર, તિલક કરવું, કંઠી પહેરવી, શિખા, એનો વિરોધ છે. તો ત્યાં પણ રામ અને કૃષ્ણજીના ભક્તો છે એ બંધ બારણે, બરાબર, એકદમ કહેવાય ને સાયલેન્ટ રૂમ હોય, બરાબર, અને એની અંદર સાઉન્ડ પ્રૂફ રૂમ બનાવે અને એની અંદર રોજ સવારમાં મંગલા આરતી કરતા હોય છે. બહુ તકલીફ છે. આપણને અહીંયા કદર નથી, આપણને અહીંયા બહુ સરળતાથી પ્રાપ્ત થાય છે ને, મંદિરે જવું, મંગલા આરતી કરવી. જે લોકો ઇસ્લામિક કન્ટ્રીમાં છે આપણા ભક્તો, એમના વિશે સાંભળતા હોય ઘણી વખત પ્રવચનમાં, તે લોકો કહેતા હોય કે ત્યાં તિલક કરવાની છૂટ નથી. તો એ લોકો ડબ્બી કે અથવા તો ગોપીચંદન છે ને ખિસ્સામાં રાખે, જેવા એનું નાનું, બહારથી તમને મંદિર પણ ના લાગે, એવું લાગે ફ્લેટ છે. અંદર એન્ટર કરે, દરવાજા બધું બંધ, બારી બંધ, લોક મારી દે, અને પછી બધા ભક્તો ભેગા થઈને પેલા તિલક કરે, ધોતી પહેરે, કુર્તો પહેરે, અને પછી સરસ મજાનું કીર્તન કરે, ભગવાનની આરતી કરે. બધું થઈ જાય, ફરીથી ધોતી કુર્તો કાઢી બેગમાં પેક, તિલક છે સાફ કરી
અને અથવા તો પાણીનું તિલક કરી નાખે, કોઈને દેખાય નહીં. તિલકમાં એવું પણ છે, તમે પાણીનું પણ તિલક કરી શકો છો. ભગવાન બહુ દયાળુ છે, બરાબર. તો ખૂબ તકલીફ છે, પણ આપણને કદર નથી. હવે આજનો જે બીજો અધ્યાય છે ને, એને 5 વિભાગમાં વહેંચવામાં આવ્યા છે. એમાં શરૂઆતમાં જે 1 થી 10 શ્લોક છે એ અર્જુનની અનિર્ણયતા, કે ભગવાન મારે યુદ્ધ નથી કરવું. અને 11 થી 30 તો પેલા પ્રશ્નનો જવાબ. 31 થી 37 માં ભગવાન નિયત ફરજો સમજાવવાનું કે છે, બીજા ત્રીજા પ્રશ્નનો જવાબ આપે છે. 38 થી 53 શ્લોક છે, એમાં ભગવાન નિષ્કામ કર્મોનો જ્ઞાન આપે છે, ને ભગવાન અર્જુનના ચોથા પ્રશ્નનો જવાબ આપે છે, કૌટુંબિક પરંપરા, એ બધું પાપ કર્મમાંથી મુક્તિ કઈ રીતના થવી. અને છેલ્લે ભગવાન ધીર પુરુષના લક્ષણો વિશે સમજાવશે. શરૂઆત કરીએ 2.7 થી. 1 થી 6 શ્લોક છે, મેં કીધું એમ કે આપણે મુખ્ય શ્લોક કવર કરવાના છીએ. ક્ષમા કરજો કદાચ હું તમારી આશાઓને પૂરી ના કરી શકું તો, કારણ કે લેવલ 1 ની અંદર આપણે બધા શ્લોક કવર કરવા એ પ્રેક્ટિકલી પોસિબલ નથી, બરાબર. તો શરૂઆત કરીએ. 7મો શ્લોક સરસ મજાનો શ્લોક છે. આ શ્લોક એવો છે કે યાદ રાખી લેવાનો. મેં તમને ગઈકાલે કીધું હતું ને, 700 શ્લોકમાંથી 108 શ્લોક છે ઇમ્પોર્ટન્ટ છે, એમાંનો એક ઇમ્પોર્ટન્ટ શ્લોક. અને જયારે બહુ મુશ્કેલીમાં હોય ને આપણે, જયારે આપણને એવું લાગે કે કોઈ રસ્તો નથી સૂઝતો, શું કરવું એ ખબર નથી, બરાબર, ત્યારે આ શ્લોક છે ને એ બોલવાનો. રાત્રે સૂતી વખતે એવું લાગે ને કે આવતીકાલે કંઈક એવું પ્રોબ્લેમ આવે એમ છે, અથવા આપણે ઘણી વાર ખબર હોય બિઝનેસમાં કંઈક પ્રોબ્લેમ થયો હોય, કઈ રસ્તા ના દેખાતા હોય, બરાબર. જનરલી આમ તો ભગવાન પાસે માંગવું એ સાચી ભક્તિ નથી. અને આપણે નવા ભક્તો છીએ, ભગવાન કહે છે કે વાંધો નહીં, વાત્સલ્યનો ભાવ છે ભગવાનનો આપણી સાથે, અને ભગવાન આપણા પિતા છે, તો માગવામાં વાંધો નથી. તો જયારે મુશ્કેલીમાં હોય ને ત્યારે આ શ્લોક યાદ કરવાનો, અને ના આવડે ને બુક ખોલીને વારંવાર બોલવાનું. કાર્પાણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યશ્રેયસ્યાત્વે સ્થિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં સાધિ માં ત્વાં પ્રપન્નમ. અર્જુનજી કહે છે, ભગવાન કાંઈ સમજાતું નથી, શું કરું કાંઈ ખબર નથી, મારું કર્તવ્ય ભૂલી ગયો છું, હું ક્ષત્રિય છું, યુદ્ધ ભૂમિ ઉપર ઉભો છું, પણ મારું કર્તવ્ય ભૂલી ગયો છું. અધર્મીઓનો નાશ કરવો એ ક્ષત્રિયોનું કર્તવ્ય છે, ભગવાન હું ભૂલી ગયો છું. મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠું. નહીતર ક્ષત્રિયનું મન કેટલું મજબૂત હોય. પણ એકચ્યુઅલી આ ભગવાનની યોજના છે. ભગવાન અર્જુનને યોગ માયામાં મૂકેલા છે. જો 2 પ્રકારની માયા. આમ તો ભગવાન અનંત શક્તિઓના માલિક છે. એમાં 2 સૌથી મહત્વની શક્તિ, એક યોગ માયા અને એક મહામાયા. ભગવાનને કંઈક લીલાઓ કરવી હોય તો ભગવાન સાથે આવેલા એના ભક્તોને ભગવાન યોગ માયામાં મૂકે. ભગવાનના એ ભગવદ ગીતા બોલવી છે આપણા બધા માટે, એટલે અર્જુનજીને યોગ માયામાં મૂકી દીધા છે, બરાબર. એટલે અર્જુનજી આવા પ્રશ્ન કરે છે. અર્જુનજી પ્રશ્ન કરશે, ભગવાન જવાબ આપશે. અને એ અર્જુનજીના પ્રશ્ન ભગવાનના જવાબમાં આપણા જીવનના બધા પ્રશ્નોના જવાબ છે. ભૌતિક જગતના તો છે જ, even આધ્યાત્મિક જગતમાં એન્ટ્રી કેમ પ્રાપ્ત કરવી એ પણ છે. જીવનનો ઉદ્દેશ્ય શું છે એ પણ છે. અલ્ટિમેટલી ભગવદ ગીતાની અંદર બધું જ છે. નાના બાળકો માટે, યુવાનો માટે, વિદ્યાર્થીઓ માટે, બિઝનેસમેન માટે, ગૃહિણીઓ માટે અને વૃદ્ધો માટે, બધા માટે છે. એક પણ એવું નથી કે એમ કહે કે ના મારી પાસે આમાં ભગવદ ગીતા માટે, બરાબર, ભગવદ ગીતામાં મારા માટે કઈ નથી. તમને બધાને ખબર છે, ઈસરો ના સીવી રમનજી, આઈ થિંક નામ ભૂલી ગયો છું, પ્રસંગ છે એપીજે અબ્દુલ કલામ સાહેબનો. એક વખત એપીજે અબ્દુલ કલામ સાહેબ છે એ સમુદ્ર કિનારે જાતા હતા. હજી તો શરૂઆત હતી એમની, બરાબર. તો જોવે છે કે એક વ્યક્તિ છે એ ભગવદ ગીતા વાંચી રહ્યો છે. તો ત્યારે કલામ સાહેબ એમ કે છે, શું તમે આવી બુક્સ વાંચવામાં ટાઈમ પાસ કરી રહ્યા છો? એને ખબર નહોતી કે આ વ્યક્તિ કોણ છે. યસ, વિક્રમભાઈ સારાભાઈ. યસ, વિક્રમ સારાભાઈ. તો ખબર નહોતી. તો એમ કે છે, શું આમાં તમે સમય ખોટો વેસ્ટ કરી રહ્યા છો? કઈક વાંચો, એ કે કઈક સાયન્સ નું વાંચો, કઈક દેશ દુનિયામાં શું ચાલી રહ્યું છે એ વાંચો. થોડી વાર થઈને એક કાર આવી, 2 બોડીગાર્ડ, 2 ગનમેન, બધા ઉતરા, અને આ જે ભગવદ ગીતા વાંચતા હતા, ધોતી કુર્તામાં હતા. તો ભગવદ ગીતા વાંચતા હતા, ભગવદ ગીતા બેગમાં મૂકી અને ગાડીમાં બેસી ગયા, અને આ પાછળ ગયા અને પૂછે છે કે ભાઈ આ ભાઈ છે કોણ? તો કે આ જ છે વિક્રમ સારાભાઈ, કે જેની અંદર તમે કામ કરવાના છો, બરાબર. અને એ વ્યક્તિ કોણ? એપીજે અબ્દુલ કલામ સાહેબ. એમને પોતે આ પ્રસંગ છે એ લખેલો છે, વર્ણવેલો છે. આપણને ભગવદ ગીતાનું મહત્વ નથી. એટલે ભગવદ ગીતામાં કહેવાનો મતલબ બધા માટે છે. અહીંયા અર્જુન કહે છે, ભગવાન હું તમારા શરણે આવી ગયો છું,
મને કઈક કૃપા કરો, મને કહેવાની કૃપા કરો. અને જયારે જયારે અર્જુન ભગવાન પાસે કઈક માગે છે ને, ત્યારે તમે જોજો એ શ્લોકની અંદર એક શબ્દ છે શ્રેય. બરાબર, તમે જોજો આ શ્લોકની અંદર શું છે, યત શ્રેય. જો ત્રીજી લાઈન ની અંદર શું કે છે, ભગવાન મારા માટે શ્રેયસ કરવો એ મને કહો ને. શ્રેય અને પ્રેય નો તફાવત શું છે, કોણ કે છે શ્રેય અને પ્રેય નો તફાવત? બોલો પ્રભુજી. બોલો બોલો. શ્રેય એટલે લોંગ ટર્મ બેનિફિટ અને પ્રેય એટલે શોર્ટ ટર્મ બેનિફિટ. એકચ્યુઅલી તમે હેન્ડ રેઝ કરશો ને તો આમાં મને દેખાશે નહીં, કારણ કે હું મોબાઈલ થી લોગિન છું. લેપટોપ થી મને ખ્યાલ આવે કોનો હેન્ડ રેઝ થયો છે. એટલે તમે ડાયરેક્ટ આન્સર બોલો, કઈ વાંધો નહીં. આજ પૂરતું આપણે એવી છૂટ, જેને આવડે તરત અનમ્યુટ કરીને બોલી જાય. બરાબર. તો શ્રેય એટલે લાંબા સમયનો બેને. જો અર્જુન કે ભગવાન મને ટૂંકા ગાળાનો ફાયદો ખબર છે. શું? તો કે યુધિષ્ઠિર મારા સમ્રાટ બનવાના છે અને આખા પૃથ્વીનું ચક્રવર્તી શાસક. સમ્રાટ એટલે તમને ખબર છે ને, સમ્રાટની અંદર રાજા મહારાજાઓ સમ્રાટની અંદરમાં આવે. આખા પૃથ્વીના ગોળાનું એક હતું શાસન છે, એ જેના હાથમાં હોય ને એને સમ્રાટ કહેવાય. બરાબર. અત્યારે તો આપણે એક દેશના વડાપ્રધાન હોય, નરેન્દ્રભાઈ મોદી છે, અથવા તો અમેરિકાના પ્રેસિડેન્ટ છે. બરાબર. આપને એમ થાય ઓહો કેટલું ઊંચું પદ છે, પણ તમે વિચાર કરો કે એ સમયે સમ્રાટ હતા. બરાબર. ભરત મહારાજ છે, પ્રભુ રામચંદ્રજી છે. રામચંદ્રજી કેટલા વર્ષ આ પૃથ્વી ઉપર રહ્યા કોઈને ખબર છે? ધરાતલ ઉપર કેટલા વર્ષ રહ્યા અને શાસન કેટલા ટાઈમ કર્યું, કોઈને ખ્યાલ છે? રામચંદ્રજી કોઈને ખબર છે? નહીં? 11,000 વર્ષ સુધી રામચંદ્રજી આ પૃથ્વી ઉપર રહ્યા અને શાસન કર્યું. એમાં 14 વર્ષનો નાનો એવો વનવાસ હતો. બરાબર. પણ લીલાઓ બધી દરમિયાન ની છે. 11,000 વર્ષ સુધી સમ્રાટ હતા રામચંદ્રજી. પણ આખા પૃથ્વીનું એક હતું શાસન. એમાં અમેરિકા, જાપાન બધું આવી ગયું, ચાઇના બધું આવી ગયું. બરાબર. તો આ તો ખબર છે ભગવાન મને ટૂંકા ગાળાનો ફાયદો ખબર છે, તમે મને લાંબા ગાળાનો ફાયદો આપો. તમે મને કહો કે મારા માટે શ્રેયસ કરશો. હવે હું તમારો શિષ્ય છું. અત્યાર સુધી તો ભગવાન તમારી સાથે મિત્ર ની જેમ ચર્ચા કરી, તો મને એવું લાગે છે કે એમાં મારું કઈ વળશે નહીં. આ મિત્ર તરીકેની જે કઈ દલીલો છે એમાં કઈ મેળ પડશે ને. આમે જો દલીલ થી કોઈ રસ્તો નીકળે નહીં. તમે ભૌતિક જગતમાં પણ જ્ઞાન પ્રાપ્ત કરવા જાઓ, તમે મેડિકલ કોલેજમાં, એન્જિનિયરિંગ કોલેજમાં જાઓ, તમે ટીચર સાથે સતત દલીલો કરો તો દલીલ થી રસ્તો ના નીકળે અને આવડે પણ નહીં. રસ્તો શું થાય? શરણાગત થવું પડે. થાય છે ને આપણે પણ ભૌતિક જગતમાં ટીચરને શરણાગત થાય છે ને. બરાબર. અહીંયા અર્જુનજી શરણાગત થાય છે. ભગવાન હું તમારા શરણે આવી ગયો છું. અર્જુનજી આપણને એક હિડન મેસેજ આપે છે. શું? તો કે ભાઈ દીક્ષા લેવી જોઈએ. અર્જુનજી અહીં ભગવાનની દીક્ષા લે છે અને અર્જુનજી આપણને એમ કે છે કે ભગવાનની પરંપરામાં આવતા આચાર્યો પાસે દીક્ષા લેવી જોઈએ, શરણાગત થવું જોઈએ. ભગવાન પોતે પણ આગળ દીક્ષા વિશે કે છે, ગુરુ શરણ વિશે આગળ કે છે. બરાબર. આપણા જીવનમાં આપણે ક્યારે આવી રીતના ભગવાનને શરણે થયા છીએ? તમે બધા થયા છો ક્યારે શરણે? તો જનરલી કૃષ્ણ ભાવના અમૃતમાં હું નહોતો આવ્યો ને, તોય અમે જનરલી હું મારી વાત કરું, બીજા કોઈની ક્યાં વાત કરીએ. મંદિરે જતા હોય તો મોટા ભાગે બે જ વાત લઈને મંદિરે હોય. એક તો માનતા ઉતારવાની હોય કે ભગવાન તમે માનતા પૂરી કરી છે, આવે ને માનતા પૂરી, 2 નારિયેલ વધારી દેવાના, પૂરું. એક આ કારણ. અને બીજું ફરવા જવાનું. આના સિવાયનો ભગવાન પ્રત્યેનો કોઈ પ્રેમ? તો કે ના, પ્રેમ એવું કઈ હોતું નતું. પણ જેમ જેમ કૃષ્ણ ભાવના અમૃતમાં આવીએ ત્યારે ખબર પડે. બરાબર. ભગવાનને શરણાગત થવું જોઈએ, ભગવાનને મળવા જવું જોઈએ, પ્રેમથી ભગવાન પાસે જવું જોઈએ. બરાબર. તો હવે આ કઈ અર્જુન કઈ પહેલી વાર શરણાગત થાય ને એવું નથી. તમે ભાગવતમ વાંચો તો ગજેન્દ્ર મોક્ષનો પ્રસંગ છે. તો ગજેન્દ્ર એ ઉચ્ચલોકની અંદર રાજા હતો, હાથીઓનો રાજા હતો. બરાબર. પણ એક સમય મગર છે એનો પગ પકડી લે છે અને ઊંડા પાણીમાં લઈ જાય છે. શરૂઆતમાં તો બહુ એમ થાય છે હું રાજા છું, બરાબર, મને આ મગર શું કરી શકે. બહુ છટપટાવે છે, મહેનત કરે છે, પણ કઈ થતું નથી. અને છેલ્લે ભગવાનને બોલાવે છે કે ભગવાન હવે પૂરું થઈ ગયું, હવે તો શ્વાસ મારા ગયા, હવે આ પાણીમાં ખેંચી જાય છે. બરાબર. બાજુમાં એક કમળનું ફૂલ લઈને ભગવાનને અર્પણ કરે છે અને દ્વારકાધીશ દોટ મૂકે છે ધામમાંથી. બરાબર. માતા રૂક્ષ્મણીજી, માતા લક્ષ્મીજી પૂછે છે ક્યાં જાઓ છો ભગવાન? ભગવાન બોલે છે હા, અને પહોંચી જાય છે ક્યાં? ગજેન્દ્ર પાસે. ગજેન્દ્રને ત્યાંથી મુક્ત કરે છે અને ધામમાં લઈ જાય છે. માતા રૂક્ષ્મણીજી પૂછે છે કે એટલી ઉતાવળ ક્યાં હતી, ક્યાં જતા હતા તમે? મેં તમને પૂછ્યું ક્યાં જાઓ છો, તમે કીધું હા. તો ભગવાન એમ કે છે કે હું હાથી બોલ્યો હતો, પણ તને હા સંભળાણું કારણ કે હા હું અહીંયા ધામમાં બોલ્યો,
અને થી બોલ્યો ને ત્યાં તો હું ગજેન્દ્રની સામે ઉપસ્થિત હતો. થી ગજેન્દ્રને સંભળાણું, હા તને સંભળાણું. ભગવાન એના ભક્તોની રક્ષણ માટે, ઇવન ભગવાન એના ભક્તોની સેવા કરવા માટે ખૂબ તત્પર હોય છે. તમે જો ભગવાન બરાબર કૃષ્ણજી સારથી બને છે. બહુ દૂરની ક્યાં વાત કરી, આપણે દ્વારકાધીશ છે, તમને બધાને ખબર છે દ્વારકાધીશના ઓરિજિનલ ડીપીઝ ક્યાં છે અત્યારે? દ્વારકાધીશના શ્રી વિગ્રહ અત્યારે ક્યાં બીજે બિરાજે છે? જે પેલા ડાકોરમાં. હા, સંત બોડાણાજી છે એ દ્વારકાધીશ પાસે જાય છે. 85 વર્ષની ઉંમર, વારંવાર દર વર્ષે જવાનું. 85 વર્ષે જાય છે, ભગવાન પાસે ખૂબ રડે છે કે ભગવાન મારી ઉંમર થઈ ગઈ, હવે કદાચ આવતા વર્ષે હું નહીં આવી શકું, તમારા વગર હું કેમ રહી શકીશ? સ્વયં દ્વારકાધીશ પ્રગટ થાય છે ને એમ કે છે કે હે બોડાણા, તું કે છો કે તું મારા વગર કેમ રહી શકે, પણ હું તને એમ કહું છું કે હું તારા વગર કેમ રહીશ, હું મારા ભક્ત વગર કેમ રહીશ? તું મને અહીંથી લઈ જા, તું મને લઈ જા. લઈ જવાનો રસ્તો પણ દ્વારકાધીશ સ્વયં આપે છે. અડધી રાત્રે બધા જે કઈ દ્વારપાલો હોય ભગવાન સુવડાવી દે છે. જેમ મથુરામાંથી નંદ બાબા કૃષ્ણજીને લઈને જાય છે અને બધા રખેવાળો દ્વારપાલોને કેમ બેભાન કરી દે છે, સેમ ઘટના બને છે. સંત બોડાણાજી લઈને જાય છે, બરાબર, ક્યાં? ડાકોર. બરાબર. તો આવી રીતના શરણાગતિ કરેલી છે. આગળ અહીંયા બાજુનો જે ફોટો છે, બ્રહ્માજી ભગવાનના શરણે આવે છે. બ્રહ્મ વિમોહન લીલા ભાગવતમાં ઉલ્લેખ છે. બ્રહ્માજી પણ મોહિત થઈ જાય છે કે આ જ કૃષ્ણ છે, આ જ એ ભગવાન છે કે જેને અમે પ્રાર્થના કરી. એકચ્યુઅલી બ્રહ્માજી સ્વયં પ્રાર્થના કરવા ગયા હતા ક્ષીરસાગરની અંદર. પૃથ્વી માતા ગાયનું સ્વરૂપ લીધું હતું પૃથ્વી માતાએ, અને પૃથ્વી માતા ઉપર ખૂબ જ કંસનો અત્યાચાર વધી ગયો હતો, પાપ ખૂબ વધી ગયા હતા. તો પૃથ્વી માતા એ બ્રહ્માજી પાસે જાય છે કે કંઈક કરો, હે બ્રહ્મદેવ કંઈક કરો. તો બ્રહ્માજી છે કે ચાલો આપણે બધા જઈએ. ક્યાં? શિવજી પાસે. શિવજી પાસે જઈએ. શિવજી કે આપણે નારાયણ પાસે જઈએ. શિવજી સાથે બધા મળીને નારાયણ પાસે જાય છે ક્ષીરસાગરમાં, અને ભગવાનને કહે છે કે ભગવાન અવતરિત થાવ. ભગવાન કે હું આવું છું. ભગવાન અવતરિત થાય છે, અને જે બ્રહ્માજીની ઈચ્છાથી અવતરિત થયા, પ્રાર્થનાથી અવતરિત થયા, એ બ્રહ્માજી ભૂલી જાય છે કે આ એ જ ભગવાન છે, આ એ જ કૃષ્ણ છે, આ એ જ અનંત બ્રહ્માંડના સ્વામી છે. અને નીચે જોવે છે બ્રહ્માજી તો એ કે આ થોડા ભગવાનો, આ કઈ ભોગ લગાડવાની રીત છે? આ બધા બાળકો એકાબીજાનું એઠું ખવડાવે છે, બધા બાળકોને ચોરી જાય, બધી ગાયોને ચોરી જાય. લીલા બહુ લાંબી છે, પ્રસંગ હું તમને ટૂંકમાં કહી રહ્યો છું. અને પછી થોડી વારમાં ભગવાન પોતાનો વિસ્તાર કરે, અનંત નારાયણમાં વિસ્તાર કરી દે, બધી ગાયો બનાવી દે, ગોપબાળો બનાવી દે. 1 વર્ષનો સમય વીતી જાય. બ્રહ્માજી પાછો આવીને જોવે તો હતું એમને એમ. ત્યારે બ્રહ્માજીને બધામાં નારાયણના દર્શન ભગવાન સ્વયં કરાવે છે ચતુર્ભુજ સ્વરૂપે. અને ત્યારે બ્રહ્માજી શરણે આવી જાય, ભગવાન ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, હું તમને ના ઓળખી શક્યો. તો શરણે જાય છે. નરસિંહદેવ જયારે પ્રહલાદ મહારાજ માટે પ્રગટ થયા, તો નરસિંહદેવ પ્રગટ થયા ને ખૂબ જ ક્રોધિત હતા, ખૂબ જ ક્રોધિત. હવે લીલાઓ તો પૂરી થઈ ગઈ, શાંત કરવા કોણ જાય? બધા બ્રહ્માજી પાસે કે બ્રહ્માજી નરસિંહદેવને શાંત કરો. બ્રહ્માજી કે આપણું કામ નહીં, આમાં બાજુમાં અત્યારે જવાય એવું નથી. તો કે તો લક્ષ્મીજી તો થરથર કાપતા હતા નરસિંહદેવનું સ્વરૂપ જોઈને, થરથર કાપે, કોઈ બાજુમાં ના જાય. તો કે કોને? એક કામ કરો, જેના માટે આવ્યા છે એને મોકલો. પ્રહલાદ મહારાજને મોકલા કે જાઓ. પ્રહલાદ મહારાજ જાય છે બાજુમાં. લીલાઓ એટલી સુંદર આપણા આચાર્યોએ વર્ણન કરેલી છે, યુટ્યુબમાં વિડીયો છે, ક્યારેક જોજો. નરસિંહદેવ જે પ્રહલાદ મહારાજને પ્રેમ કરે છે, માથા ઉપર હાથ મૂકે છે, ખોળામાં બેસાડે છે અને જીભથી ચાટે છે. ઓલું ગાય હોય ને, ગાય ના વાછડાને, તમને ખબર છે વાત્સલ્ય શબ્દ ક્યાંથી આવ્યો છે? કોઈને ખબર છે? વાત્સલ્ય શબ્દ આપણે કહીએ ને, માનો જે વાત્સલ્ય પ્રેમ છે, એ કે ભાવ પણ છે, વાત્સલ્ય ભાવ. ખબર છે વાત્સલ્ય શબ્દ? કોઈને ખબર છે? ઓકે, હું જ કહી દઉં, ચલો. તો વત્સ શબ્દ ઉપરથી વાત્સલ્ય આવે. વત્સ એટલે વાછરડું. જો ગાય, એનું વાછરડું જયારે જન્મ થાય ને, વાછરડું, ત્યારે કેટલું બધું એની ઉપર મલ, એના ઉપર પરુ બધાથી એકદમ ખરડાયેલું હોય, બરાબર. ગાય એના વાછરડાને જીભથી ચાટે, એકદમ ચોખ્ખો કરી નાખે, કોરો કરી નાખે. આ છે માનો પ્રેમ, એને વાત્સલ્ય કહેવાય. સેમ નરસિંહદેવ આવે છે અને એ પ્રહલાદ મહારાજને એનું વાત્સલ્ય પ્રેમ આપે છે, જીભથી ચાટે છે, બરાબર. પછી હનુમાનજી મહારાજ, રામચંદ્રજીના પરમ ભક્ત, બરાબર. તો આ બધા શરણે ગયા છે ભગવાન, બરાબર. તો આપણે પણ આપણાથી એટલું બધું ના થાય, પણ થોડું તો થઈ શકે ને. રોજ સવારે ભગવાનનું
નામ લઈએ, જપ કરીએ, મંગલા આરતી કરીએ, બરાબર. હવે આ બીજા અધ્યાયમાં આપણે એ પણ ખબર પડે કે ભગવાન, આમ તો આખી ભગવદ ગીતામાં, કે ભગવાન એક સારા ટીચર પણ છે. કઈ રીતના? તો કે જો આટલું બધું ચાલી રહ્યું છે, એક બાજુ 11 અક્ષોહિણીની સેના, એક બાજુ 7 અક્ષોહિણીની સેના, અને ધમાસાણ યુદ્ધ થવાની શરૂઆત, અને અર્જુનજીને ખબર હતી યુદ્ધ થવાનું છે ને, પણ અર્જુનજી હવે ભગવાનને એમ કે છે, ભગવાન મારે યુદ્ધ નથી કરવું, કરુણા આવે છે. અને આપણે એની જગ્યાએ હોય, ભગવાનની જગ્યાએ, તો આપણે શું કહીએ અર્જુન? ભાઈ તને પેલા ખબર નહોતી, હવે તું એમ કે છો કે તને કરુણા આવે છે ને તને દયા આવે છે ને, તો તને શું લાગતું હતું? અહીંયા યુદ્ધ ભૂમિ ઉપર શું અહીંયા કઈ કબડ્ડી રમવાના છીએ આપણે? અહીંયા આવીને વધ જ કરવાનો હતો, એકાબીજાના માથા જ કાપવાના, એને તો યુદ્ધ કહેવાય. અને હવે ભાઈ તું એમ કે છો કે ભાઈ કરુણા આવે છે, આપણે હોય તો આવું કહીએ. ભગવાન એવું નથી કહેતા. ભગવાન જો 10મા શ્લોકમાં શું કે છે? તમુવાચ ઋષિકેશ પ્રહસન્નીવ ભારત સેનયોરુભયો મધ્યે વિષિદંતમ ઇદં વચ. ભગવાન બે સેનાની વચ્ચે ઉભા શોકગ્રસ્ત અર્જુનને સ્મિત પૂર્વક વચનો કહ્યા. કેવી રીતના? સ્મિત પૂર્વક, ઠપકો નથી આપતા. ભગવાન એને સ્મિત આપે છે. ભગવાન એને દિવ્ય જ્ઞાન આપતા પેલા હસે છે, એના ઉપર હસે છે. એટલે એવું નહીં કે હા તને કઈ ખબર નથી પડતી, એ હસવાની વાત નથી. અહીંયા ભગવાન ખુશ થાય છે. શું ખુશ થાય છે? તો કે હવે ખરેખર અર્જુન છે એના શરણે આવ્યા. ભગવાન એમ થાય છે કે નહીં, હવે આ જીવ મારા શરણે આવ્યો. અને ભગવાન એટલા માટે પણ સ્મિત કરે છે કે અરે અર્જુન, તારી બાજુમાં હું ઉભો છું, સ્વયં નારાયણ, બરાબર. અને તને ડર લાગે છે, તને કરુણા આવે છે, હું બાજુમાં ઉભો છું. ભગવાન એટલે પણ સ્મિત કરે છે. એટલે જો આના ઉપરથી ખબર પડે ભગવાન શ્રેષ્ઠ શિક્ષક કઈ રીતના છે. તો કે આખો પેલો અધ્યાય ભગવાન એક પણ શબ્દ નહીં, મૌન, બરાબર, એક પણ શબ્દ નહીં, ખાલી એક શબ્દ બોલે છે. શું શબ્દ બોલે છે પેલા અધ્યાયમાં? શું કે છે? જો અર્જુન ને એમ કે છે જો, ઓલો રથ વચ્ચે લઈ જાય ને, અને પછી અર્જુન ને કે છે જો ભાઈ, આટલું જ બોલે છે. પેલા અધ્યાયમાં કૃષ્ણજીનો એક પણ સંવાદ, એક પણ શ્લોક, એક પણ જ્ઞાન કઈ નથી. આખું અર્જુનજી જે કઈ રજૂ કરે છે શાંતિથી સાંભળે છે. આ છે સારા ટીચરના ગુણ. સાંભળવું જોઈએ. પેલા સામેવાળાની જે કઈ દલીલો, જે કઈ વ્યથા સાંભળવી જોઈએ. પછી તો કે ભગવાન અર્જુનને જ્ઞાન ત્યારે આપે છે જયારે અર્જુન તૈયાર થઈ ગયા. અર્જુનજી હવે તૈયાર થઈ ગયા ને, ભગવાન તમારા શરણે આવી ગયો, બરાબર. એટલે જ્ઞાન પણ ત્યારે આપવું જોઈએ જયારે સામેવાળાની કઈક પાત્રતા હોય, બરાબર. બાકી કઈ મતલબ નથી ને. પછી ભગવાન અર્જુન ઉપર ગુસ્સો નથી કરતા. હમણાં આપણે વાત કરીએ, સ્મિત પૂર્વક જ્ઞાન આપે છે. અને ભગવાન સ્ટ્રેટ ફોરવર્ડ જવાબ આપે છે. એવું નહીં કે લાંબુ લેક્ચર આપે છે અને સામેવાળો પછી કંટાળી જાય, ક્યાં પ્રશ્ન પૂછી લીધો આમને, એવું નહીં. સ્ટ્રેટ ફોરવર્ડ આપણે આગળ જોઈશું. બધા અધ્યાયમાં આગળ ક્ષેત્રના વિભાગ યોગમાં પ્રશ્ન પૂછે છે, 8મા અધ્યાયમાં પ્રશ્ન પૂછે છે, બરાબર. તો સ્ટ્રેટ ફોરવર્ડ આન્સર. 13મા અધ્યાયની શરૂઆતમાં પ્રશ્ન પૂછે છે, અહીંયા પ્રશ્ન છે 5માં, જે 5 પ્રશ્ન છે. તો આખા બીજા અધ્યાયમાં બધા સ્ટ્રેટ ફોરવર્ડ આન્સર. અને બીજું અર્જુનને પ્રોત્સાહિત કરે છે. એવું નહીં કે અર્જુન તને આટલી ખબર નથી, તું ગુરુકુળમાં ભણ્યો છો, આમ તો તું એમ કે છો કે હું મહાબાહુ, હું તો પરંતપ છું, આમ છું, જ્ઞાની છું, અને આટલી ખબર નથી, આવું નહીં. ભગવાન એને હંમેશા પ્રોત્સાહન કરે છે. તું તો મહાબાહો છો, તું તો પરંતપ છો, તું તો મારો વહાલો છો, મારો પ્રિય ભક્ત છો, બરાબર. અને છેલ્લા બધું કે છે ને, પછી 18મા અધ્યાયમાં ભગવાન અર્જુનને એમ કે છે કે વાંધો નહીં, મેં તને સમજાવી દીધું આખી ભગવદ ગીતા, તને જે યોગ્ય લાગે ને એ કર, કોઈ બળજબરી નથી. આ સારા ટીચરના લક્ષણો છે. જ્યારે પણ તમે જો ભગવદ ગીતાની અંદર ભગવાન કોઈ પણ શ્લોક બોલે ને, તો ત્યાં આવે છે શ્રી ભગવાન ઉવાચ. કેમ ભાઈ કૃષ્ણ ઉવાચ નહીં, માધવ ઉવાચ નહીં, બરાબર. વેદવ્યાસજીએ સ્વયં લખેલું છે ભગવાન ઉવાચ. હવે ભગવાનના સાક્ષાત્કાર કરવાના મુખ્ય 3 તબક્કા છે. બ્રહ્મેથી, પરમાત્મેથી, ભગવતીથી, શબ્દથી. શ્રીમદ ભાગવતમની અંદર ઉલ્લેખ છે. અને આ કન્સેપ્ટ છે ને, એ મગજમાં ઉતારી દેવાનો ખૂબ જ મહત્વનો કન્સેપ્ટ છે. અને આગળ જતા કન્સેપ્ટની આપણે વારંવાર ચર્ચા કરવાના છે. ભગવાનના પ્રાપ્ત કરવાના 3 તબક્કામાં પહેલો તબક્કો છે બ્રહ્મ, એટલે કે ભગવાનના શરીરમાંથી નીકળતું તેજ. એ અલ્ટિમેટ ટ્રુથ નથી, આંશિક સાક્ષાત્કાર છે. બીજું તો કે સ્વયં પરમાત્મા સ્વરૂપે આપણા બધાના હૃદયમાં ભગવાન શ્રી કૃષ્ણ શિરોદક્ષાય વિષ્ણુ તરીકે બિરાજમાન છે. આગળ આવશે 3 વિષ્ણુના નામ આવશે. ભગવાન અવતાર અને અવતારી 2 છે. આની પણ આપણે ચર્ચા કરીશું. 4થા અધ્યાયમાં આપણે આ બધી ચર્ચા કરવાના છીએ, બરાબર.
તમને એ પણ ખબર પડશે કે વિષ્ણુજીના 10 અવતારો છે ક્યાંથી આવે છે, સ્વયં વિષ્ણુજી ક્યાંથી અવતરિત થાય છે, બધું જ આવશે. બરાબર. તો ભગવાન શ્રી કૃષ્ણ શિરોદક્ષાય વિષ્ણુ તરીકે હૃદયમાં બેઠા છે. એ પરમાત્મા, ઘણા બધા પરમાત્માનું ધ્યાન કરતા હોય, એ પણ આંશિક સાક્ષાત્કાર છે, પૂર્ણ નથી. અને આગળ તો કે ઓરિજિનલ છે ને એ દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર, 2 હાથવાળા જે ભગવાન જે છે એ ઓરિજિનલ છે. એ ભગવાન 11મા અધ્યાયના અંતે એમના શ્રી મુખેથી જ કહે છે કે મારું ઓરિજિનલ સ્વરૂપ છે દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે. તો બ્રહ્મેતી પરમાત્મેતી ભગવતીતી શબ્દતે, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બરાબર. જે તમારી સામે તમે જોવો છો, આ ભગવાનની અનુભૂતિના 3 તબક્કા છે. અને આને ઉદાહરણ દ્વારા સમજવું હોય તો સૂર્ય નો પ્રકાશ તમારા ઘરમાં અત્યારે આવે છે, તમે એવું માની લો કે આ પ્રકાશ છે એ જ સૂર્ય છે, તો અધૂરું જ્ઞાન છે ને. અથવા તમે એવું માનો કે સૂર્યનો જે ગોળો છે, સૂર્યનો ગોળો જે ભૌતિક વસ્તુથી બનેલો હોય અને એ જ તમને પ્રકાશ આપી રહ્યો છે, તો એ પણ અધૂરું જ્ઞાન છે. પણ તમને એ ખબર પડે કે નહીં, સૂર્ય ગ્રહ ઉપર વિવસ્વાન તરીકે બિરાજમાન જે રાજા છે, જે ગ્રહના અધિષ્ઠાતા દેવ છે, જે સૂર્ય નારાયણ ભગવાન શ્રી કૃષ્ણનો જે વિસ્તાર છે, જે વિષ્ણુજીનો વિસ્તાર છે, એમની પૂજા અર્ચનાના કારણે એમને આપણને બધાને ઉષ્મા અને પ્રકાશ આપવાની શક્તિ પ્રાપ્ત થાય છે. એ ગ્રહના અધિષ્ઠાતા દેવના કારણે છે. તો આને કહેવાય પૂર્ણ સાક્ષાત્કાર અને કમ્પ્લીટ નોલેજ આને કહેવાય. બાકી બધું અધૂરું છે. સૂર્યનો પ્રકાશ, સૂર્યનો ગોળો અને સૂર્ય ગ્રહ ઉપરના અધિષ્ઠાતા દેવ. તો આ તમે જોયું ભગવાનના સાક્ષાત્કાર કરવાના 3 તબક્કા. હવે તમને અહીંયા ભગવાનની હું વ્યાખ્યા આપું છું કે ભાઈ ભગવાન કોને કહેવાય. બરાબર. સ્વયં પરાશર મુનિએ આ વ્યાખ્યા આપેલી છે શાસ્ત્રની અંદર. પરાશર મુનિ કોણ હતા તમને ખબર છે? કોઈને ખ્યાલ છે? વિષ્ણુ પુરાણમાં પરાશર મુનિ વ્યાખ્યા આપે છે, પણ પરાશર મુનિ કોણ હતા? કોઈને ખ્યાલ છે? વ્યાસદેવના પિતાશ્રી. વેદવ્યાસજીના પિતા. સ્વયં વેદ વ્યાસજીના પિતાજી. વેદ વ્યાસજી એટલે ભગવાનનો સાહિત્યિક અવતાર છે. ભગવાન શ્રી કૃષ્ણનો સાહિત્યિક અવતાર એટલે વેદ વ્યાસજી, કે જેમને આપણને 4 વેદો, 108 પુરાણો, 108 ઉપનિષદો, 18 પુરાણો અને સંહિતા, અરણ્યક, શ્રુતિ, સ્મૃતિ બધા ગ્રંથો આપણને આપ્યા. એ વેદ વ્યાસજીના પિતા એટલે પરાશર મુનિ. અને એ વ્યાખ્યા આપે છે, ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશ શાસ્ત્રીય જ્ઞાન વૈરાગ્ય યોશ છે સન્નમ ભગ ઇતિંગના. વિષ્ણુ પુરાણ 6.5.47 એમાં કહે છે ભગવાન કોને કહેવાય? તો કે 6 ઐશ્વર્યથી પરિપૂર્ણ હોય ને એને ભગવાન કહેવાય. કયા 6 ઐશ્વર્ય? તમને કોઈ એમ કહે ને કે હું ભગવાન છું, અથવા બીજા બધા સંપ્રદાયમાં અલગ અલગ ભગવાન સ્થાપિત કરીને બેઠા છે, તો એમને કહેવાનું 6 ઐશ્વર્યથી પરિપૂર્ણ છે. આગળ પણ એક ક્રાઇટેરિયા આવશે. ભગવાન પોતે આવીને કહેશે કે જે ભગવાન હોય એમાં શું શું હોવું જોઈએ. એ આપણે 11મા અધ્યાયમાં ચર્ચા કરવાના છીએ. તો અહીંયા તો કે ભગવાન સમૃદ્ધિ, પેલો જે ભગવાનની અંદર જે ગુણ છે તો કે સમૃદ્ધિ. ભગવાન પાસે કેટલી સમૃદ્ધિ છે, કેટલી સમૃદ્ધિ છે? તો સ્વયં બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં લખે છે, ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતે સુસુરબીર અભિપલાયનંતમ લક્ષ્મી સહસ્ત્ર સત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમ હમ ભજામી. ભગવાનના ધામમાં સહસ્ત્ર સત એટલે કે હજારોની સંખ્યામાં લક્ષ્મીઓ છે જે કૃષ્ણની સેવા કરે છે. ભગવાનનું ધામ ચિંતામણી નામના પથ્થરોથી બનેલા એમના મહેલો છે, કલ્પવૃક્ષ નામના વૃક્ષો છે જ્યાં બેસીને તમે બધી ઈચ્છાઓ પૂરી કરી શકો. આવું ભગવાનની સમૃદ્ધિ છે. ભગવાનની ખ્યાતિ કેવી છે? ભગવાનનો યશ કેવો છે? ભગવાનની ખ્યાતિ એવી છે કે આજે પણ આપણે રામાયણ સાંભળીએ ને તો એમ થાય કે હમણાંનો પ્રસંગ હશે. લાખો વર્ષ પૂર્વે રામચંદ્રજી આવ્યા હતા ત્રેતા યુગમાં, આપણને એમ થાય કે હમણાંનો પ્રસંગ છે. બરાબર. અને આજે પણ ભગવાન શ્રી કૃષ્ણના જે કઈ લીલાઓ છે, માખણ ચોરું, રણ છોડીને ભાગી જવું, આ બધા ઉપર જે ભજનો ગવાય અને માણસો ભજનો ગાઈને લાખોપતિ કરોડોપતિ બની જાય. ભગવાન કૃષ્ણનો યશ આવો છે, ખ્યાતિ આવી છે. ભગવાન કૃષ્ણની શક્તિ કેવી છે? શક્તિ કેવી છે? નાના એવા ભગવાન 7 વર્ષના બાળક અને આખો ગોવર્ધન પર્વત ડાબા હાથની કટલી આંગળી ઉપર 7 દિવસ સુધી દિવસ અને રાત ધારણ કરી શકે છે. જે કંસના ખાલી ભવા ઊંચા થાય ને, ભવા, અને એનાથી 3 લોક થરથરતા હતા. કંસનો એટલો મોટો કહેવાય કે ભય હતો. 3 લોક થરથરે ખાલી કંસના ભવા ઊંચા થાય. અને એ કંસને ભગવાન એક જ મુક્કો મારે
અને એનું પ્રાણ પખેરું ઉડી જાય છે. આવી શક્તિ છે. જ્ઞાન ભગવાનમાં કેવું છે? આગળ 15.15 માં કહે છે વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો વેદાંકૃત વેદવિદ એવ ચ અહમ, કે બધા વેદો જાણીને કરવાનું શું છે? તો કે મને જાણવાનું છે. અને આ બધું હોય અને સાથે ત્યાગ પણ હોય, ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન એમના પ્રિય ભક્તો દેવકીજી અને વસુદેવજી માટે વ્રજનો ત્યાગ કરે છે. રામચંદ્રજી એમના પિતાના એક વચનના કાજે બીજા દિવસે જેમનો રાજ્યાભિષેક થવાનો હોય અને એ વનમાં જતા રહે છે. ત્યાગ છે, બધું છે, સાથે ત્યાગ પણ છે. અને સુંદરતા ભગવાનની કેવી છે? બ્રહ્માજી લખે છે બ્રહ્મ સંહિતામાં, કંદર્પ કોટિ કમનીય વિશેષ શોભમ. કંદર્પ કોટી, કેટલા કામદેવ? કંદર્પ એટલે કામદેવ, કેટલા? કોટી એટલે કરોડો. કરોડો કામદેવને મોહિત કરે ને એવું તો ભગવાનની સુંદરતા છે. બરાબર? તો આને કહેવાય ભગવાન. તેમાં સુંદરતા છે, સમૃદ્ધિ છે, ખ્યાતિ છે, શક્તિ છે, જ્ઞાન છે ને ત્યાગ છે ને બધું કેટલી માત્રામાં? સંપૂર્ણ માત્રામાં હોવું જોઈએ. હવે અહીંથી જે શરૂઆત થાય અર્જુનનો પહેલા પ્રશ્નનો જવાબ છે. પ્રશ્ન શું હતો? દલીલ શું હતી? ભગવાન કરુણા, આ બધાને કઈ રીતના વધ કરવું? મને બહુ દયા આવે છે. ભગવાન એને જવાબ આપશે. 11 થી લઈને 30 શ્લોક છે. એમાં ભગવાન કહે છે કે અર્જુન, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ અને આત્માનો કોઈ દિવસ નાશ થતો નથી. 11મા શ્લોકમાં શું કહે છે ભગવાન? શ્રી ભગવાન ઉવાચ અશોચાન અન્વશોચસ્તમ પ્રજ્ઞાવાદાસ્ચ ભાષસે ગતાસુન અગતાસુંશ્ચ નાનુ શોચંતિ પંડિતા. અર્જુન, તું પંડિત જેવી વાતો કરે છો. પંડિત એટલે કે વિદ્વાન, વિદ્વતા ભરી વાતો કરે છો, પણ અશોચાન, જેનો શોક કરવો ના જોઈએ ને, અશોચાન અન્વશોચસ્ત્વમ, એનો તું શોક કરી રહ્યો છે. પ્રજ્ઞાવાદાસ્ચ ભાષસે, વિદ્વાન જેવી તું વાતો કરે છો, પણ ગતાસુન, ગત અસુન, અસુન એટલે પ્રાણ, જેના જતા રહ્યા છે એટલે કે મૃત વ્યક્તિ, અને અગતાસુન એટલે કે જેના અસુન પ્રાણ અગતા નથી ગયા એટલે કે જીવિત વ્યક્તિ. તો પંડિત વ્યક્તિ જીવિત કે મૃત માટે શોક કરતો નથી. ભગવાન આધ્યાત્મિક જગતમાં આગળ વધવા માટેનું જે જ્ઞાન છે એવું પહેલું જ્ઞાન જે છે ભગવાન અર્જુનને પ્રદાન કરે છે. અને ભગવાન એને કહે છે કે આપણે શરીર નથી. ભગવાન એકચ્યુઅલી આપણે બધાને જીવ કહે છે, આપણે બધાને કહે છે અને કહે છે કે આપણે શરીર નથી, આપણે બધા આત્મા છીએ. બરાબર? મીઠો ઠપકો આપે છે આમ જોઈએ. એટલે આ ભૌતિક જગતમાંથી બહાર નીકળવું અને સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં આગળ વધવું, એનું આ પહેલું પગથિયું છે. આટલી પહેલા ખબર પડે ને કે હું આ શરીર નથી, હું તો આત્મા છું, તો ધીમે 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 વિરક્તિ આવે ને તો કૃષ્ણ પ્રત્યે આપણને ધીમે ધીમે પ્રેમ થાય. આગળ ભગવાન 12મા શ્લોકમાં કહે છે નત્વેવાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાધિપા નચૈવ ન ભવિષ્યામ સર્વે વયમ તપરમ. આ શ્લોક બહુ મહત્વનો છે. આ શ્લોકની અંદર ઊંડાણ બહુ જ છે. ઘણા બધા એવું કહેતા હોય ને કે આપણે પણ સિદ્ધિ પ્રાપ્ત કરીશું અને ભગવાન બની જઈશું. તમે પરમાત્મા, હું એ પરમાત્મા, આપણે બધા એક દિવસ ભગવાન બની જઈશું. નમો નારાયણ. તમે નારાયણ, હું એ નારાયણ. ભગવાન એ વાતનું આ ખંડન કરે છે આ શ્લોકની અંદર. બરાબર આ શ્લોક સમજો તો ભગવાન એવું કહે છે કે એવું ક્યારેય ના હતું. નત્વેવાહમ જાતુ નાસમ, એવું ક્યારેય નહોતું કે તું નહોતો, એવું ક્યારેય નહોતું કે હું નહોતો. મતલબ હું પેલા પણ હતો, અત્યારે પણ છું. તું પેલા પણ હતો અને તું અત્યારે પણ છું. અથવા તો બધા રાજાઓ તારી સામે જે કઈ ભીષ્મ દેવ છે, દ્રોણ છે, અથવા જે કઈ રાજાઓ છે, કર્ણ છે, શલ્ય છે, આ બધા પેલા પણ હતા, અત્યારે પણ છે. અને ભગવાન એમ કે છે કે ભવિષ્યમાં પણ એવું નહીં બને કે આ બધા નહીં હોય, ભવિષ્યમાં પણ હશે. ભગવાન આ શ્લોકની અંદર બહુ ક્લિયરલી કહે છે કે અર્જુન, હું પેલા પણ હતો અને તમે પણ પેલા હતા. તો એનો મતલબ એવો છે કે આપણું અને ભગવાનનું અસ્તિત્વ જુદું જુદું છે. જીવ ક્યારેય કૃષ્ણ બની શકતો નથી, જીવ ક્યારેય શિવ બની નથી શકતો. ઘણા બધા એમ કે ને કે જીવ છે શિવમાં મળી ગયું, મળી શકાતું નથી, વિલીન થઈ શકાતું નથી. બીજો અધ્યાય બરાબર વાંચજો. બીજા અધ્યાયની અંદર આત્માના ગુણો આપેલા છે ને આત્માના ગુણોની અંદર એક ગુણ છે કે આત્મા છે ને એ અદ્રાવ્ય છે, આત્માને કાપી શકાતો નથી. હવે કાપી ના શકાય, અદ્રાવ્ય હોય તો બીજામાં મળી પણ ના શકે. પેલા પણ એ જીવ ભગવાનનો અંશ હતો, અત્યારે પણ છે, આગળ પણ રહેશે. ભગવાનનું અસ્તિત્વ જુદું હતું અને અત્યારે પણ જુદું છે. 15મા અધ્યાયમાં કહે છે ભગવાન મમે વાંશો જીવ લોકે જીવભૂત સનાતન. બરાબર?
એટલે આ સમજવું જોઈએ. ભગવાન એમ કે છે કે પેલા એ બધા હતા. અર્જુન, તને એવું લાગે છે આ બધાને તું મારી નાખીશ એટલે બધા મરી જશે? નહીં. પેલા પણ ભીષ્મદેવ હતા. પેલા ભીષ્મદેવ હતા, કયા સ્વરૂપે હતા? કોણ કહેશે? ભીષ્મદેવ પેલા પણ હતા, કયા સ્વરૂપે હતા? કથા સાંભળી છે ને? ભીષ્મદેવ કોણ છે? વસુ તરીકે હતા. હા, 8 વસુઓમાંના એક વસુ તરીકે ભીષ્મદેવ હતા જ. અને ઋષિ વશિષ્ઠ, ગુરુ વશિષ્ઠના શ્રાપના કારણે ભીષ્મદેવ તરીકે અહીંયા છે. તો પેલા પણ હતા, અત્યારે પણ છે ને આગળ પણ હશે. એવું કઈ છે નહીં. પ્રભાસ કે પ્રતાપ, શું નામ હતું? પ્રભાસ નામના. પ્રભાસ નામ. બે અલગ અલગ નામ છે શાસ્ત્રમાં, અલગ અલગ નામ આપેલા છે અમુક જગ્યાએ, કારણ કે એક ને એકના ઘણા અલગ અલગ નામ હોય. આગળ 13મા શ્લોકમાં ભગવાન કહે છે, સરસ જવાબ આપે છે. તમારો બધાનો પ્રશ્ન હોય, મારો પ્રશ્ન હોય કે હું કોણ છું. ભગવાન કહે છે, દેહિન વસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ તત્ર ન મુહ્યતિ. દેહધારી આત્મા શરીરમાં બાળપણમાંથી યુવાનીમાં, યુવાનીમાંથી વૃદ્ધાવસ્થામાં એક આત્મા સતત પસાર થાય છે અને મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. ઘણા બધા એમ કે પુનર્જન્મ નથી. ભગવદ ગીતા વાંચો તો ખબર પડે કે 100% બીજો જન્મ પ્રાપ્ત થશે, 110% આગળ બીજું શરીર પ્રાપ્ત થશે. તમારા કર્મ અને મૃત્યુ સમયની ઈચ્છા, બે ક્રાઇટેરિયાને આધીન થઈને આગળ શરીર ગ્રહણ કરવું પડશે અને કરવું પડશે. બરાબર. ઢગલા બંધ ઉદાહરણ છે ભાગવતમની અંદર. પુનર્જન્મના કિસ્સાઓ આજે પણ અહીંયા જોવા મળે છે. પૃથ્વી ઉપર અહીંયા જોવા મળે છે. ભૌતિક જગતમાં ઘણા બધાને પૂર્વજન્મ યાદ હોય છે. હમણાંનો જે કિસ્સો છે, ક્યાંની છોકરી છે મને ખબર નથી, વારંવાર યુટ્યુબમાં એમાં એક ક્લિપ વાયરલ થઈ છે કે એક સુરતની, આઈ થિંક સુરતની એક નાની એવી છોકરી છે. ઘરમાં કોઈને ઇંગ્લિશ નથી આવડતું, ઘરમાં કોઈને અંગ્રેજી નથી આવડતું, પણ છોકરી ક્યાંય ભણ્યા વગર, ક્યાંય શીખ્યા વગર, કોઈ ટ્યુશન લીધા વગર ફડફડાટ ઇંગ્લિશ બોલે છે. ઇંગ્લિશ કેવું ફોરેનરો બોલે ને એવું, એના જે ટોન, એના જે લહેકા જે છે ને, એક્ઝેક્ટલી ફોરેનર બોલે છે. તો ક્યાંથી શીખીને આવી છે? This is rebirth, પુનર્જન્મ. તો ભગવાન આયા કે છે. બરાબર. અને જો હું નાનો હતો તો મારું નામ જિજ્ઞેશ હતું, મોટો થયો તો મારું નામ જિજ્ઞેશ છે, અને વૃદ્ધ થઈ જાય, મોઢામાં દાંત પડી જશે, આંખમાં મોતિયો આવી જશે, તો હું શું કહે, હા મારું નામ જિજ્ઞેશ છે. તો નાનો હતો ત્યારે મારું શરીર હતું એ અત્યારે નથી, ને અત્યારે જે શરીર હશે એ વૃદ્ધાવસ્થામાં નહીં હોય. મતલબ આ તો બદલે છે. તો આની અંદર હું જેને એમ કહું છે કે હું છું, હું કોણ છે? એ આત્મા છે. એ કોણ છે? એનું નામ જ આત્મા છે. કારણ કે બોડી તો સતત ચેન્જ થાય છે, કપડા જેમ બદલે છે, એમાં શરીર, આત્મા છે આ શરીર બદલાવે છે. કર્મ મુજબ નવું નવું શરીર પ્રાપ્ત થાય છે, કપડા ફાટી જાય. હમણાં આગળ એક શ્લોક આવશે, વાંસાંસી જીર્ણાની યથા વિહાય, ત્યારે આપણે ચર્ચા કરીએ. તો આ રીતના ભગવાન સમજાવે છે કે આપણે બધા આત્મા છીએ. બરાબર. અને આગળના શ્લોકની અંદર આપણને એમ થાય કે આત્મા છીએ, તો અર્જુનને જે વિષાદ છે કે આ બધાનો વધ થઈ જશે, બધા મરી જશે, ખરેખર વધ થઈ શકે? ભગવાન કે નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવકન ચૈનમ ક્લેદયંત્યા પુનઃ શોષયતિ મારુત. આ શ્લોક તમે ન્યૂઝપેપર વાંચતા હોય તો એમાં શ્રદ્ધાંજલિ કોઈ આપતો હોય ને એમાં આ શ્લોક લખે, શ્રદ્ધાંજલિની નીચે લખ્યું હોય, અર્થ ખબર હોય કે ના ખબર હોય પણ શ્લોક લખે. બરાબર. તો આત્માનો ક્યારેય શસ્ત્રથી આત્માને કાપી ના શકાય, અગ્નિથી બાળી ના શકાય, પાણીથી ભીંજવી ના શકાય, ને પવનથી આત્માને સૂકવી શકાતો નથી. આત્મા છે કેવો છે? ભગવાન કે છે અવિનાશી છે. આત્માને ક્યારેય બાળી શકાય નહીં, ભીંજવી શકાય નહીં. તમે વિચાર કરો કે આપણને ખબર પડે કે આપણે કોઈ દિવસ મરવાના નથી, આપણું કોઈ દિવસ મૃત્યુ થવાનું નથી, તો આપણને કેટલું ટેન્શન ઓછું થઈ જાય, કોન્ફિડન્ટ આવી જાય. બરાબર. એટલે ભગવાનના જે પરમ ભક્તો હોય ને, એને મૃત્યુનો કોઈ ભય નથી હોતો. એટલે પ્રભુપાદજીના શિષ્યો વિશે તમે વાંચો, સાંભળો, બરાબર, તો તમને ખબર પડે કે મૃત્યુને એકદમ નજીક હોય તો એમના મુખ ઉપર બિલકુલ ભય ના હોય. એને ખબર છે નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવક, ખાલી કપડા બદલવાના છે. બરાબર ને? આગળ ચિત્રકેતુ મહારાજનો સરસ મજાનો પ્રસંગ છે, શ્રીમદ ભાગવતમની અંદર છે, આત્મા વિશેનું જ્ઞાન. તો ચિત્રકેતુ મહારાજ ભાગવતમના આઈ થિંક 6થા સ્કંદમાં એમનો પ્રસંગ છે. અને એક મહાન રાજા, ખૂબ સંપત્તિ, કેટલી બધી રાણીઓ, પણ પુત્ર નથી હોતો. તો એક દિવસ એ બેઠા હોય છે, ચિંતાતુર હોય છે, અને એમના ગુરુ મહારાજ અંગીરા ઋષિ આવે છે. અંગીરા ઋષિ આવે છે ને, તો એ તો જાણી જાય છે કે શું આમને પ્રોબ્લેમ છે, પૂછે છે. બરાબર. શું પ્રોબ્લેમ છે?
તો કે ભાઈ છે નહીં, પુત્ર નથી મારે. બરાબર. અંગીરા ઋષિ કે છે કે જો પુત્ર આવશે ને તોય તું દુઃખી થાય અને પુત્ર નથી તોય તું દુઃખી છે. બરાબર. તો ચિત્રકેતુ મહારાજને એમ થાય છે કે આવશે તો કદાચ આ ધન સંપત્તિ ઉડાવી દેશે એટલે મહારાજ એમ કે છે હું દુઃખી થઈશ. માનતા નથી. તો મહારાજ જે છે અંગીરા ઋષિ છે એમના યોગના બળે, એમની જે સાધનાના બળે એમને પુત્ર પ્રાપ્તિ કરાવે છે. જે પત્ની દ્વારા પુત્ર પ્રાપ્ત થાય પત્ની બહુ વાલી થઈ જાય છે રાજાને, બીજી બધી પત્ની પ્રત્યે ભેદભાવ રાખે છે. બરાબર. આવું થવાના કારણે બીજી પત્નીઓ બધી ભેગા મળીને યોજના બનાવે છે કે આ નવો કુમાર આવ્યો ને એના કારણે આપણને રાજાનો પ્રેમ નથી મળતો. બધી મળીને કુમારને ઝેર પીવડાવી દે છે. નાનું એવું બાળક ઝેર પીવડાવી દે અને બાળક મૃત્યુ પામે છે. રાજા, રાણી અને આખા નગરજનો કાળો કલ્પાત કરે છે. ખૂબ જ રડે છે, ખૂબ જ રડે છે. ત્યારે ફરીથી ત્યાં પ્રગટ થાય છે નારદજી અને અંગીરા ઋષિ. અને ત્યારે રાજા એમ કે છે કે મારું બાળક જતું રહ્યું, છેલ્લે એનું મોઢું પણ ના જોવા મળ્યું મને, અને મારે એની વાત ના થઈ એની સાથે. હે ઋષિ, હે દેવર્ષિ, હે નારદજી, મારા ઉપર કૃપા કરો અને એક વખત મારી સાથે બોલે એવું કંઈક કરો. નારદજી એ ભગવાનના સ્વયં અવતાર છે, કોઈ સામાન્ય જીવ નથી. તો કોઈ ઉચ્ચિષ્ટ આત્મા હોય ભગવાનના ભક્તોને પાછી બોલાવી શકે. તો પાછી આત્માને બોલાવે છે શરીરમાં, એ આત્મા જાય છે નાના બાળકને, બાળક તરત ઊભું થાય છે. નારદજી એમ કે છે કે ભાઈ તમારા પિતાજીને તમારી સાથે વાત કરવી છે, તમારા પિતાને તમારી સાથે વાત કરવી છે. તો ઓલું બાળક ઊભું થઈને કે છે કયા જન્મના પિતા, કયા જન્મના પિતાની વાત કરો છો? મારા તો કેટલાય બધા જન્મ થઈ ગયા છે. હું એક સમયે ઇન્દ્ર હતો, એક સમયે હું તુચ્છ કીડી હતો, એક સમયે હું બરાબર અલગ અલગ યોનિઓમાં મારા જન્મ થયા છે. કયા જન્મના પિતાની તમે વાત કરો છો? મનુષ્ય યોનિમાં હું કેટલી વખત ફરેલો છું, કયા જન્મના? આ સાંભળીને ચિત્રકેતુ મહારાજના પગની નીચેથી જમીન સરકી જાય છે કે જે બાળક માટે, જે પુત્ર માટે હું કાળો કલ્પાત કરું છું એ તો મને ઓળખતો પણ નથી. અને ત્યારે બાળક જે પાલણામાંથી ઊભું થઈ અને ચિત્રકેતુ મહારાજને આત્મા વિશેનું જ્ઞાન આપે છે. સરસ મજાનું જ્ઞાન આપે છે. વાંચવા જેવો સરસ પ્રસંગ છે. 6ઠ્ઠા સ્કંદનો 14મો 15મો અધ્યાય છે. આથી વાંચવા જેવો પ્રસંગ છે. નાનું એવું બાળક એમ કે છે કે તમે જે કઈ ભૌતિક જગતમાં જે કઈ સંબંધોની ચર્ચા કરો છો, જે સંબંધોમાં આસક્ત છો, મારી પત્ની, મારા બાળકો, મારા પિતા, મારો સમાજ, એ તો એના જેવી વસ્તુ છે કે સમુદ્રના કિનારે જેમ પાણીનું મોજું આવે અને સમુદ્રના કિનારા ઉપર રહેલી રેતીઓ ને મોજું ખેંચી જાય, ફરીથી મોજું આવે તો એ રેતીના કણોને અંદર લઈ જાય અને રેતીના કણોને બીજું મોજું આવે અલગ જગ્યાએ પાછા પછાડીને મૂકી દે અને અલગ જગ્યાએ ગોઠવાઈ જાય. થાય ને આવું? તમે દરિયા કિનારે ગયા હશો ને, રેતી અંદર જાય બહાર આવે, અંદર જાય બહાર આવે. બરાબર. થોડી વાર આવે તો અલગ રેતી, અલગ અલગ કણો ભેગા હોય, થોડી વાર પછી એક કણો અંદર જાય, બધા વિખૂટા પડે, ફરીથી જુદા કણો સાથે ગોઠવાઈ જાય. સેમ વસ્તુ આ છે. એક મોજું આવશે કાલનું અને આ અહીંયા જે કઈ કણો ભેગા થયા છે બધા વિખૂટા પડી જાય અને ફરીથી આવતા જન્મની અંદર આ જન્મના કર્મ અને મૃત્યુ સમયની ઈચ્છા મુજબ આગળના નવા રેતીના કણો આપણને પ્રાપ્ત થશે, નવું ફેમિલી પ્રાપ્ત થશે. સરસ મજાનું જ્ઞાન આપે છે. હવે બીજા પ્રશ્નનો જવાબ અહીંથી ભગવાન આપી રહ્યા છે. અર્જુનનો બીજો પ્રશ્ન હતો શું? તો કે કોઈ આનંદ નથી. તો ભગવાન 31 થી લઈને 37મા શ્લોકમાં ભગવાન અર્જુનને કે છે કે કોઈ આનંદ નથી. કેવી વાત કરે છે ભાઈ તું? ભગવાન કે છે હતો વા પ્રાપ્સ્યસી સ્વર્ગ જીત્વા વા ભોક્ષ્યસે મહિમ તસ્માત ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. તું કેવી વાત કરે છે અર્જુન? કોઈ આનંદ નથી. અરે બે હાથમાં લાડુ છે. ભગવાન અર્જુનને કે છે જો યુદ્ધમાં તું હણાઈ જાય, હતો વા હણાઈ જશે, પ્રાપ્સ્યસી સ્વર્ગ, સ્વર્ગ પ્રાપ્ત થશે. શું કામ અહીંયા સ્વર્ગ પ્રાપ્ત થશે એવું લખેલું છે? બોલો તમે. તમારે આનું કારણ આપવાનું છે તમારે બધાએ. સારું કૃત્ય કર્યું કહેવાય માટે. પહેલો શ્લોકનો પહેલો શબ્દ શું? ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે. એ ધર્મ ક્ષેત્ર હતું. બરાબર. ધર્મની સાઈડમાંથી જે કઈ લડે એ સ્વર્ગની પ્રાપ્તિ થશે. અને બીજું કારણ કયું હતું કે અર્જુનજીને સ્વર્ગ પ્રાપ્ત કરવાનું? એ ભગવાન કે છે ધામની વાત નથી કરતા. ચલો, અર્જુનજી તો ભગવાનના પરમ ભક્ત હતા. રાજ્ય ભોગવવાનું. રાજ્ય ભોગવવાનું. હજી એક પરફેક્ટ કારણ મને આપો. અર્જુનજીને કેમ એમ નથી કેતા કે તું ધામમાં આવી જઈશ? અહીંયા એમ કેમ કે છે સ્વર્ગ? એમનું કર્તવ્ય કર્મ છે અને એ પોતાનો ધર્મનું કામ કરતા કરતા એક્સપાયર થાય તો એને સ્વર્ગ પ્રાપ્તિ થાય છે.
બરાબર, એ એક કારણ પરફેક્ટ કારણ છે, બધાના જવાબ સાચા છે. પણ એક બીજું કારણ તમને હું કહું કે અર્જુનજી હતા કોણ? યાદ કરો, 5 પાંડવો કોણ હતા? નહીં, ક્ષત્રિય નહીં, 5 પાંડવો કોણ હતા? કુંતી મહારાજ ઇન્દ્રજીના ઇન્દ્રના પુત્ર. ઇન્દ્રના પુત્ર. તો ઇન્દ્ર ક્યાં રહે છે? સ્વર્ગમાં. જાય ક્યાં પાછા? સ્વર્ગમાં. ભગવાનના પરમ ભક્ત છે અર્જુનજી, બરાબર. પણ ઇન્દ્રજીના અંશ પણ છે, બરાબર. અને ભગવાનની જે લીલાઓ છે, ભગવાનનું આ જે કઈ આખું સામ્રાજ્ય છે, એની અંદર અર્જુનજીને એક હોદ્દો આપેલો છે, અને એ ઓફિસ ક્યાં છે? સ્વર્ગમાં. એટલે પણ ભગવાન એમ કે છે કે અર્જુન, સ્વર્ગ પ્રાપ્ત કરીશ, ભણાઈ જઈશ તું. બીજું, જીતી જઈશ તો શું થાય? તો કે જીતવા બક્ષશે મહિમ, તું તો સમ્રાટ બનવાનો છે, બરાબર. જીતી જાય તો ક્યાં ચિંતા છે? તારો ભાઈ યુધિષ્ઠિર સમ્રાટ બનશે અને એના સમકક્ષનું તને પદ પ્રાપ્ત થાય. તસ્માદ ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃષ્ણ, તેથી ઉભો થા અને યુદ્ધ કર. ઘણા બધા એમ કે ભગવદ ગીતાની અંદર હિંસા વિશે ઉલ્લેખ નથી. ઘણા બધા એમ કે ભગવદ ગીતાની અંદર ભગવાન કે છે અહિંસા પરમો ધર્મ. ભગવદ ગીતા વાંચો તો ખરી, એક એક શ્લોક ની અંદર ભગવાન એમ કે છે ઉભો થા, બધાને મારી નાખ, બરાબર. તો અર્જુન એમ કે છે કોઈ આનંદ નથી, એમ સરસ જવાબ ભગવાન એ શ્લોક ની અંદર આવે. આના રિલેટેડ આગળ પાછળના શ્લોકો છે, તમે ભગવદ ગીતા વાંચજો, ના સમજાય તો મને કહેજો, પણ આના રિલેટેડ જ આગળ પાછળના બધા શ્લોકો છે. એટલે એમાંથી ઇમ્પોર્ટન્ટ શ્લોક આપણે ઉપાડી લઈએ છીએ. પ્રશ્ન હોય તો આપણે છેલ્લે લઈશું, પ્લીઝ. ઓકે, તો તમે હેન્ડ ડાઉન કરી દેજો, છેલ્લે આપણે ક્વેશ્ચન આન્સર સેશન રાખીએ છીએ, બરાબર. હવે આગળ હજી ભગવાન એમ કહે છે કે ભાઈ તું એમ કહેશ કે કોઈ આનંદ નથી. અરે ભાઈ, તારા શત્રુઓ અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે. કોઈ એમ નહીં કે અર્જુન બહુ દયાળુ હતો, અર્જુન બહુ દયાળુ હતો, ખૂબ દયા હતી અને ભાગી ગયો, એમ કહેશે? અરે નહીં, એમ કહેશે કે અર્જુન તો ડરી ગયો હતો, અર્જુન તો ડરી ગયો હતો, અર્જુનમાં સામર્થ્ય નહોતું, બરાબર, ભાગી ગયો, રણ છોડીને ભાગી ગયો. તો આનાથી વધારે ક્ષત્રિય માટે બીજું દુઃખદાયી શું હોય? ભગવાન એમ કે છે આનંદની ક્યાં વાત કરે છો? આનાથી બીજું કઈ મોટું દુઃખ છે ક્ષત્રિયો માટે? આગળ ભગવાન ત્રીજા પ્રશ્નનો જવાબ આપશે, પાપનો ભય. પાપનો ભય. ભગવાન કહે છે કર્તવ્યની ઉપેક્ષા કરવાથી પાપનું ફળ તારે ભોગવવું પડશે. તું એમ કેસ ને કે ભાઈ આ બધાને મારીને પાપ, પણ ક્ષત્રિયનો ધર્મ શું છે અર્જુન? યાદ કર. ભગવાન 33મા શ્લોકમાં એમ કે છે કે અર્જુન તું યાદ કર, તારો ધર્મ શું છે? ક્ષત્રિયનો ધર્મ શું? ક્ષત્રિયો હિ પ્રજારક્ષણમ શસ્ત્ર પ્રાણી પ્રદંડનમ. પરાશર શ્રુતિમાં છે ને, ક્ષત્રિયો હિ પ્રજારક્ષણમ, બરાબર, શસ્ત્ર પ્રાણ પ્રદંડન. કે ભાઈ ક્ષત્રિયોનો ધર્મ છે શું? ક્ષત્રિયોનો નિયત કર્મ છે, ફરજ છે શું? તો કે ધર્મની માટે યુદ્ધ કરવું, નિર્બળોની રક્ષા કરવી. તો તારું સ્વધર્મનું આચરણ જો તું નહીં કરે ને, તારા કર્તવ્યની ઉપેક્ષા કરીશ, તો તારે પાપનું ફળ ભોગવવું પડશે, ગેરંટી છે. અને ખાલી પાપનું ફળ તો કે ના, યોદ્ધા તરીકેની કીર્તિ તારે ગુમાવવી પડશે. એટલે પાપની તું ચિંતા ન કર, ઉલટાનો પાપ લાગશે. અને ભગવાન હજી એમાં ઉમેરે છે શું? નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ના વિદ્યતે સ્વ અલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. ભગવાન અર્જુનને કહે છે કે આ બુદ્ધિયોગ. કયો બુદ્ધિયોગ? અહીંયા બુદ્ધિયોગની વાત થાય છે. તો બુદ્ધિ એટલે શું? તો કે આગળ 10મા અધ્યાયના 8મા શ્લોકમાં કહે છે ભગવાન, અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. એટલે કે બુદ્ધિમાન આને કહેવાય. બુદ્ધિ યોગ કોને કહેવાય? તો કે બુદ્ધિ યોગ એટલે તો કે અહમ સર્વસ્ય પ્રભો, ભગવાન કૃષ્ણ બધાના ઉત્પત્તિ કરતા છે, એના કારણે બધું ચલાયમાન છે, આ કોઈ જાણી લે ને. અને ઇતિ મત્વા ભજન્તે, અને ભક્તિ કરે, ભગવાન જે ઉપદેશો આપે એ માને, બરાબર, એને બુદ્ધિમાન કહેવાય. અને એ યોગને બુદ્ધિ યોગ કહેવાય. તો અહીંયા નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો વિદ્યતે, આ જે બુદ્ધિ યોગ છે, આ જે પ્રયાસ છે, હું તને જે કહું છું એમાં તું આગળ વધીશ તો કોઈ નુકસાની નથી. શું કામ? તો કે ભગવાન કે ત્રાયતે મહતો ભય, મહાન ભયમાંથી તારું રક્ષણ કરીશ. તો પાપની ક્યાં ચિંતા કરે છે? મહાનથી મહાન ભય માંથી હું તારું રક્ષણ કરીશ, તું ચિંતા ના કરીશ, અર્જુનને કહે છે ભગવાન. આગળ ભગવાન એને નિષ્કામ કર્મ યોગનું જ્ઞાન આપે છે. પાપનો ડર હતો ને, એના જવાબમાં આ બધા છે. અને આ શ્લોક તો તમે બધાને આમ કંઠસ્થ જેવો છે ને, કર્મણ્યવાધિકારસ્તે માં ફલેષુ કદાચન માં કર્મ ફલ હેતુર્ભુ માતે સંગવસ્ત કર્મણી. ઘણા બધા પોલિટિશિયનો આ શ્લોક છે ને મંચ ઉપરથી બોલતા હોય અને આ શ્લોકનો ઊંધો અર્થ લેતા હોય છે. ભગવાને કીધું છે નિયત કર્મ કરવું જોઈએ, નિયત કર્મ કરવું જોઈએ.
ખરેખર ભગવદ ગીતા વાંચે તો ખબર પડે કે ભગવદ ગીતાનો સાર શું છે. કર્મયોગ છે, ભક્તિ યોગ છે, જ્ઞાન યોગ છે, અષ્ટાંગ યોગ છે, નિષ્કામ કર્મયોગ છે, સકામ કર્મયોગ છે, હઠ યોગ છે. સાર શું છે? આખી ભગવદ ગીતાનો સાર શું છે? બરાબર, વાંચે તો ખબર પડે. એક શ્લોક ઉપરથી તારણ ઉપર ના જઈ શકાય. આ ભગવાન એમ અર્જુનને કહે છે, જો અર્જુન નિયત કર્મ કરવાનો તને અધિકાર છે, ક્ષત્રિય છો, તારા ધર્મનું રક્ષણ કરવા માટે વિધર્મીઓનો વધ કરવો તારો અધિકાર છે, પણ કર્મના ફળ ઉપર તારો અધિકાર નથી. એનું ફળ જે કાંઈ પ્રાપ્ત થશે, બરાબર, એમાં તારો અધિકાર નથી. અને ફળને એનું કારણ તું માનીશ ને, આગળ પછી એનું જે કઈ કારણ તું એને માનીશ, તું ફોકસ કર તારા નિયત કર્મ કરવામાં. ભગવાન એમ કે છે કે મારા માટે તું કર્મ કરીશ ને, યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન. આ આગલા અધ્યાયમાં આવશે. કર્મની વાત છે ને, 3જા અધ્યાયમાં છે. તો ભગવાન ત્યાં પણ કે છે કે મારી પ્રસન્નતા માટે કોઈ કર્મ કરે છે, એના સિવાયના બધા જ કર્મોનું બંધન થાય. તો ભગવાન અર્જુનને કહે છે, હું તને કહું છું વધ કરી નાખ, પાપની તારે ચિંતા નથી કરવાની, હું જોઈ લઈશ, હું બધું મેનેજ કરી લઈશ. અને આગળ 4થો પ્રશ્ન, પરંપરાનો નાશ. તો ભગવાન પરંપરાના નાશમાં જવાબ આપે છે. શું? તો કે કર્તવ્યની ઉપેક્ષા કરવાથી પાપનું ફળ ભોગવવું પડશે અને અપકીર્તિ થશે. અરે તું પરંપરાની વાત કરે છો અર્જુન, બરાબર, પણ ભગવાન એમ કે છે કે પરંપરા જે છે ને, એક તો બદલતી હોય છે વારંવાર. તમને બધાને ખબર છે, આપણે પણ ધીમે ધીમે અમુક પરંપરાઓ ફોલો કરતા હતા, અને હવે આપણે બધા ભણી ગણીને બહુ જ્ઞાની થઈ ગયા, તો એ જ આપણા પરદાદાઓની અમુક પરંપરા આપણે ફોલો કરતા નથી, બરાબર. તો ભગવાન કે છે કે ત્રૈગુણ્યા વિષયા વેદા નેત્રૈગુણ્યો ભવાર્જુન નિર્દ્વંદ્વો નિત્ય સત્વસ્તો નિર્યોગ વિષયમાં આત્મવાન. વેદોની અંદર ભૌતિક પ્રકૃતિના 3 ગુણોનું વર્ણન છે, બહુ બધી પરંપરાઓનું વર્ણન થયું. અર્જુન 3 ગુણોથી ઉપર આવી જાય. 3 ગુણોની ચર્ચા આપણે 14મા અધ્યાયમાં કરીશું, ત્યારે તમને હજી આ શ્લોક બરાબર સમજાશે, બરાબર. તો ભગવાન કે છે લાભ, સુરક્ષા અને બધી ચિંતાઓમાંથી તું મુક્ત થઈ જા અને 3 ગુણોની ઉપર વિચાર. હું તને જેમ કહું છું એ તું કર. તું પરંપરાની વાત કરે છો, ભગવાન 3જા અધ્યાયમાં અર્જુનને કહેશે યદ્યદ આચરિત શ્રેષ્ઠા તત્તત દેવેતરો જના. અર્જુન તું એમ કે છો કે આ બધી પરંપરાઓ નાશ પામશે, પણ અર્જુન તું યુદ્ધ ભૂમિ છોડીને ભાગી જઈશ ને, તું એક નવી પરંપરા ચાલુ કરીશ. કઈ પરંપરા? મુશ્કેલી પડે એટલે ભાગી જવાનું. ને કળિયુગની અંદર દરેક ઘરમાં મુશ્કેલી છે. કોઈકને ભણવાની મુશ્કેલી છે બાળકોને, કોઈકને પૈસાના પ્રોબ્લેમ છે, કોઈકને પત્ની સાથે પ્રોબ્લેમ છે, કોઈકને પતિ સાથે પ્રોબ્લેમ છે, કંઈક ને કંઈક જોબમાં બોસ સાથે પ્રોબ્લેમ છે, મુશ્કેલીઓ છે. તું ભાગી જઈશ ને યુદ્ધ ક્ષેત્ર છોડીને, તો આગળ તારું એક્ઝામ્પલ લેશે બધા. અર્જુન ભાગી ગયો તો અમે ભાગી જઈએ. એટલે ભગવાન એમ કે છે કે બધી ચિંતા રહેવા દે. જે તું નાના કુવાથી સરે ને, એ વિશાળ જળાશયથી તરત પરિપૂર્ણ થાય. મોટું બધું આપણા ગામમાં જળાશય હોય, નદી હોય, તો કુવો જે હેતુ માટે હોય એ બધા જ હેતુઓ, કપડા ધોવા, વાસણ સાફ કરવા, સ્નાન કરવું, બધા હેતુઓ સિદ્ધ થઈ જાય. ખાલી એક નદી હોય ને ખડખડ વહેતી, બધું એ સિદ્ધ, બરાબર, આશયો પરિપૂર્ણ થઈ જાય. એમ ભગવાન એમ કે છે બ્રાહ્મણેશ્ચ વિજાનત તાવન સર્વેષુ વેદેષુ, બરાબર, કે જે વેદોમાં રહેલા ઉદ્દેશ્ય, વેદોનો ઉદ્દેશ્ય શું છે? વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો. વેદોનો ઉદ્દેશ્ય એ છે કે ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ પ્રાપ્ત કરવી, ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ ગીતામાં આપેલા ઉપદેશોને જીવનમાં ઉતારવા, આનો ઉદ્દેશ્ય છે. અને આ તું જાણી લઈશ ને, તો સર્વ આશયો તારા સિદ્ધ થઈ જશે. કોઈ પરંપરાનો નાશ નહીં થાય. ઉલટાનું યુધિષ્ઠિર મહારાજ જેવા મહાન રાજાનું રાજ્ય આવવાનું છે, તો એકે પરંપરાનો નાશ થવાનો નથી. તું ચિંતા ના કરીશ. 5મો પ્રશ્ન, અનિર્ણયતા. ભગવાન જવાબ આપે છે, બરાબર, કે જે લોકો મારું શરણ ગ્રહણ કરે છે ને, એ નિર્ણયમાં દ્રઢ હોય, એને બધું જ્ઞાન છે અને એને જીવનનો ઉદ્દેશ્ય ખબર છે. એટલે અનિર્ણયતાની અર્જુન તું ચિંતા કરી નહીં, અને હું તને, તું મારા શરણે આવી જા. વ્યવસ્થાત્મિકા બુદ્ધિ એકેહ કુરુ નંદન બહુ શાખા અનંતાશ્ચ બુદ્ધિઓ અવ્યવસાયી નામ. કે આ માર્ગ ઉપર, આ માર્ગ એટલે કયો માર્ગ? તો કે આગળ હમણાં ઓલા શ્લોકમાં 40મો શ્લોક હતો ને, નેહા વિક્રમ નાશોસ્તી વાળો શ્લોક હતો, એમાં જે બુદ્ધિયોગની આપણે ચર્ચા કરી, એ બુદ્ધિયોગ એટલે કે ભક્તિયોગ. એ ભક્તિયોગ એટલે ભગવાને આપેલા ઉપદેશોનું જીવનમાં શબ્દશઃ પાલન કરવું. હવે આ માર્ગ ઉપર જો કોઈ હોય અને એમાં દ્રઢ સંકલ્પ વાળો હોય, તો એનું ધ્યેય કન્ફર્મ છે, એનું ધ્યેય નિશ્ચિત છે, બરાબર, દ્રઢ નિશ્ચય છે. ભગવાનના પરમ ભક્તો, મહાન ભક્તો જેટલા છે, એનું ધ્યેય કન્ફર્મ હતું કે નહીં, જીવનનો ઉદ્દેશ્ય આ છે, મનુષ્ય જીવનનો ગોલ આ છે. બાકી જો
માણસોની આખી જિંદગી નીકળી જાય એનું ગોલ નક્કી ના થાય. શરૂઆતમાં ગોલ શું હોય તો કે ભાઈ એજ્યુકેશન પ્રાપ્ત કરવું, હાઈએસ્ટ પર્સન્ટેજ લેવા. અમુક ટાઈમે ગોલ તો કે હવે ગોલ બદલી ગયો, શું તો કે સારી એવી કંપનીમાં જોબ પ્રાપ્ત કરવી. પછી તો કે હવે એની હાઈએસ્ટ પોઝિશન ઉપર જવાનું, અથવા તો મોટા બિઝનેસમેન બનવાનું, ખૂબ જ ધનાઢ્ય બનવાનું. બરાબર, સિટીના સૌથી ધનાઢ્ય, રાજ્યના સૌથી ધનાઢ્ય, દેશના સૌથી ધનાઢ્ય, પૃથ્વીના સૌથી ધનાઢ્ય. પણ ભગવાનના પરમ ભક્તોનો ગોલ એક જ છે, શું? અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. અને ખબર છે મનુષ્ય જીવન છે ને આ બધા માટે નથી. મનુષ્ય જીવન પ્રાપ્ત થયું છે કે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું. મારું નામ જિગ્નેશ કોશિયા છે, પણ એ તો મારા જન્મ પછીના 6 દિવસે, મારી છઠ્ઠીના દિવસે મારી ફૂઈએ પાડેલું નામ છે. એની પહેલા હું કોણ હતો? આ પ્રશ્ન થવો જોઈએ ને આપણને. ભગવાન તો અહીંયા આગળના શ્લોકમાં કીધું આની પહેલા હું હતો, અત્યારે હું છું, આગળ પણ હું. તો એ હું કોણ છું અને હું અહીંયા શું કામ છું? આ પ્રશ્ન આપણને થવો જોઈએ. આગળ કે છે, હે પાર્થ, મનુષ્ય જયારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરી દે ત્યારે વિશુદ્ધ થયેલું એનું મન આત્મામાં સંતોષ પામે. કોઈ ભગવાનને શરણાગત થાય તો એની અંદર કેવી ક્વોલિટીઝ ડેવલપ થાય, કઈ અવસ્થામાં એ પ્રાપ્ત કરે? તો સ્થિત પ્રજ્ઞની અવસ્થા એ પ્રાપ્ત કરે છે, ધીર મુનિની અવસ્થા પ્રાપ્ત કરે છે. ભગવાન આ કહે છે સર્વ કામનાઓનો પરિત્યાગ થઈ જાય ધીમે ધીમે ધીમે, અને એને આત્મામાં અંદર જ આનંદ પ્રાપ્ત થાય. અને હવે ભગવાન આ અધ્યાયના અંતે 2 શ્લોક, ખૂબ જ સરસ 2 શ્લોક આપે છે, 62 અને 63. અને આપણે બધા જીવનમાં ઉતારવા જેવા શ્લોક છે. કારણ કે જો કોઈ વ્યક્તિનું પતન થાય ને તો રાતોરાત પતન નથી થતું. કોઈ વ્યક્તિ સુસાઇડ કરે છે, કોઈ વ્યક્તિ દેણામાં ડૂબી જાય છે, કોઈ વ્યક્તિ કંઈક મુશ્કેલીમાં ફસાઈ જાય છે, કોઈ વ્યક્તિ કંઈક કુકર્મ કરે છે, ખરાબ કર્મ કરે છે, ચોરી કરે છે, રેપ કરે છે. એની પાછળ આખી એક શૃંખલા બંધાયેલી છે, ચેઇન. રાતોરાત થતું નથી. અને એ ચેઇન બ્રેક કરવા માટે ભગવાન આપણને કહે છે. અને એ 62 અને 63 શ્લોકમાં ભગવાન આખી ચેઇન કહે છે. ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તેષુ ઉપજાયતે સંગાર સંજાયતે કામ કામાત ક્રોધો વિજાયતે. આગળનો શ્લોક આને કનેક્ટિંગ છે, લઈ લઈએ. કામાત ક્રોધાત ભવતિ સમોહ, સમોહા સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. પ્રણશ્યતિ, પતન કઈ રીતના થાય? શરૂઆત ક્યાંથી થાય? ધ્યાયતો. ધ્યાયતો, ભગવાન શું કહે છે? ધ્યાયતો. કોઈ પણ વ્યક્તિ ખરાબ કામ કરે છે, દેણામાં ફસાઈ જાય છે, શરૂઆત ક્યાંથી થાય? ધ્યાયતો. રોડ ઉપર જાય છે, સુંદર મજાની કોઈ સ્ત્રી દેખાય છે, જોવે છે, અને જોવે છે એનાથી વાંધો નથી. અહીંયા ભગવાન કહે છે દ્રષ્ટવા નહીં, અહીંયા ભગવાન કહે છે ધ્યાયતો. ધ્યાયતો એટલે ચિંતન કરવું. પછી ઘરે આવીને સતત એનું ચિંતન. એક આ ઉદાહરણ. બીજું તો કે ભાઈ આપણી લાયકાત છે ને અલ્ટો લેવાની પણ નથી, પણ આપણે રોડ ઉપર જઈને મર્સિડીઝ જોવા મળે અને આપણને જોવામાં વાંધો નથી. ઘરે આવીને સતત મારે મર્સિડીઝ લેવી છે, મારે મર્સિડીઝ લેવી છે, મારે મર્સિડીઝ લેવી છે, આ ચિંતન ચાલુ થાય ને ત્યાં માણસ ફસાઈ જાય. શું થાય? ધ્યાયતો વિષયાન પુંસ. આ ચિંતન થયું ને એટલે આગળનું સ્ટેજ આવે સંગસ તેસુ ઉપજાયતે. પછી ઘરે જઈને શું થાય? સતત ચિંતનના કારણે એમાં આસક્તિ થઈ જાય. ના ના, મારે તો એ પ્રાપ્ત કરવું છે. ભૂખ લાગે નહીં, જમવાનું ભાવે નહીં, ઊંઘ આવે નહીં, થાય ને આવું. કોઈ સુંદર સ્ત્રીના દર્શન થયા હોય, મોહિત થઈ જાય, પછી ઘરે આવીને સતત વિચાર આવે. અથવા તો પૈસા, બરાબર, જે લોભી માણસ છે, બરાબર, આવું કઈ જોવે તો સતત વિચાર આવે, ગમે એમ કરીને લેવું છે, બરાબર. અને આ આસક્તિ થવાના કારણે શું થાય? તો કે સંગાટ સંજાયતે કામ. સતત એનું ચિંતન કરવું, સતત એનો વિચાર કરવા, રટણ કરવા, એટલે શું ઉત્પન્ન થાય? કામના ઉત્પન્ન થાય. એને ભોગવવાની ઈચ્છા પ્રાપ્ત થાય. મનમાં શું થાય? કે ના, ગમે એમ થાય મારે એને ભોગવવી છે, મારી થાવી જ જોઈએ, ગમે તે થાય હું ગમે તે રસ્તો અપનાવીશ, ગમે તે થાય મર્સિડીઝ તો લેવી જ છે, મારી લાયકાત હોય કે ના હોય. અને આ જે કામના ઉત્પન્ન થઈ અને એ પૂર્ણ ના થાય એટલે શું થાય? તો કે કામાત ક્રોધો ભી જાય, તેમાંથી ક્રોધ ઉત્પન્ન થાય. કારણ કે જો આજ સુધી કોઈની કામના પૂર્ણ થઈ નથી. કામના એવી વસ્તુ છે કે એક જગ છે અને એનું તળિયું નથી. જગનું તળિયું નથી. ગમે એટલું પાણી અંદર નાખો, જગ કોઈ દી ભરાય નહીં. આખો અગાધ સમુદ્ર કદાચ જગની આરપાર નીકળી જાય તો જગ ભરાય નહીં. આ કામના છે. આચાર્યો આપણને સમજાવે છે, બરાબર.
તો કામના કોઈ દી પૂર્ણ ન થાય, પૂર્ણ થાય તો બીજી વાર ભોગવવાની ઈચ્છા થાય છે ને. આપણે સંસારમાં જોઈએ છીએ ને, શરૂઆતમાં એમ લાગે ક્રેટા લેવી છે, ક્રેટા લઈ લઈએ, પછી એમ થાય BMW લેવી છે, BMW તો કે મર્સિડીઝ લેવી છે, મર્સિડીઝ તો કે ના હવે તો રોલ્સ રોય લેવી છે. 2 BHK હોય તો કે 3 BHK, 5 BHK, મહેલ, વિલા, કોઈ દી કામના પૂરી થતી નથી ને, બરાબર. એટલે ક્રોધ આવે, એક સમય એવો આવે કામના પૂર્ણ થાય જ નહીં. એટલે શું થાય? કામાત ક્રોધો બી જાય, તે ક્રોધ ઉત્પન્ન થાય. હા, મારી ના થાય તો કોઈની ના થવી જોઈએ, નથી કહેતા ને. ક્રોધ ઉત્પન્ન થાય ને એટલે શું થાય? સમોહ, ક્રોધાત ભવતી સમોહ, સમોહ ઉત્પન્ન થાય. સમોહ ઉત્પન્ન થવો, ડિલ્યુઝન ઉત્પન્ન થાય, ખબર ના પડે શું કરવાનું. જાણ માણસમાં ડિલ્યુઝન ઉત્પન્ન થાય ને, શું સારું શું ખરાબ, ધર્મ અધર્મ ખબર ના પડે, બરાબર. અને જયારે સમોહ ઉત્પન્ન થાય ને એટલે શું થાય? સમોહા સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિનો નાશ થઈ જાય, સ્મૃતિનો નાશ થઈ જાય. આની પહેલા આવી મેં કામના કરી હતી ને, રોડ ઉપર એક માતાજી જતા હતા અને આવી મેં કામના કરી હતી ને, એના 2 ભાઈઓ આવી અને મારો પગ ભાંગી નાખ્યો તો 15 દિવસ હોસ્પિટલમાં રહેવું પડ્યું. તો આ સ્મૃતિનું શું થઈ ગયું? વિભ્રમ, ભૂલાઈ ગયું. આની પહેલા પણ મેં આવી કામના કરી હતી, જે મારી કહેવાય કે લાયકાત બહારની વસ્તુની કામના કરી અને બેંકોનું લોન ઉપર લીધું હતું અને પછી લોન ભરાણી નહોતી અને બેંક વાળા પાછું ખેંચી ગયા હતા. આ સ્મૃતિ વિભ્રમ, ભૂલાઈ જાય. હવે જ્યારે આ ભૂલાઈ જાય ને, શ્રુતિ ભ્રંશાત બુદ્ધિ નાશો, બુદ્ધિ નાશ થઈ જાય. એક વખત બુદ્ધિનો નાશ થઈ ગયો ને, નથી કહેતા વિનાશ કાલે વિપરીત બુદ્ધિ, બુદ્ધિનો નાશ થઈ ગયો ને પછી તો એને મેળવવા માટે ગમે તે હદ સુધી જવાનું. જોઈએ છીએ ને આપણે સંસારમાં, મારી ના થઈ તો કોઈની ના થાય. કાચની બોટલ એસિડ લઈને મોઢા ઉપર એસિડ ફેંકી દે, બરાબર ને. મારી પાસે ગાડી નહીં હોય તો એની પાસે પણ ના હોય, રાત્રે જઈને કાચ ફોડી નાખે, અથવા તો ચોરી કરે, અથવા તો એનું બાળકનું અપહરણ કરે. જોઈએ છીએ ને. બુદ્ધિ નાશો, અને શું થાય? બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ. આવી બુદ્ધિ નાશ થાય ને, પ્રણશ્યતિ પતન થાય. ઘણી વાર એવું થાય કે અહીંયા તો કદાચ ન્યાયાધીશ સજા ના આપે અથવા એ ગુનો પુરવાર ના થાય, પણ ભગવાન પરમાત્મા તરીકે હૃદયમાં બેઠા છે અને 2 કામ કરે છે, ઉપદ્રષ્ટા અને અનુમંતા. સાક્ષી પૂરે છે. ભગવાનના સીસીટીવી કેમેરા કણ કણમાં છે. ક્યારેક ખોટું કામ થઈ જાય તો એવું ના વિચારવું કે કોઈ જોતું નથી. તો ત્યાં ચોપડો એકદમ પરફેક્ટ છે, ત્યાંનું લેપટોપ એકદમ જોરદાર છે, ત્યાં કોઈ દિવસ લેપટોપમાં વાયરસ નથી આવતો, ડેટા કોઈ દિવસ કહેવાય ને કરપ્ટ નથી થતા. એક જે કર્મનો હિસાબ આપવો પડે. એટલે ભગવાન કહે છે કે પ્રણશ્યતિ, પતન થાય. અને આ જગતમાં ઘણાને જોઈ છે, આવી કામના કરીને પછી દેણામાં ડૂબી જાય, પછી શું કરે? સુસાઇડ કરે, આત્મહત્યા કરે. જોઈએ છીએ. તો આ 2 શ્લોક ખૂબ જ મહત્વના છે. તો કઈ વસ્તુ રાતોરાત થતી નથી, આખી એની પાછળની એક શૃંખલા છે, એક ચેન છે, બરાબર. તો બીજો અધ્યાય આ સાથે અહીં પૂર્ણ થાય અને મેઇન જે 5 પ્રશ્નના જવાબ આની અંદર, અને બીજું પતનના કારણ, અને ત્રીજું ધીર મુનિના લક્ષણો. આટલું તમને ખબર હોય એટલે બીજો અધ્યાય તમારો કમ્પ્લીટ, બરાબર. કરુણા, ભગવાન જવાબ આપે છે આપણે શરીર નથી અર્જુન, કરુણા કરવાની જરૂર નથી. તો એ બધાનો વધ કરીશ ને, ભીષ્મનો, ગુરુ દ્રોણનો, બરાબર, તો એને કર્મનું ફળ આ જ જન્મમાં, આ જ શરીરમાં એને પ્રાપ્ત થઈ જશે ને, તો આવતા જન્મમાં આ કર્મ ભોગવવા માટે એને હેરાન થવું નહીં પડે. અને એ તો પુણ્ય આત્માઓ છે. ગુરુ દ્રોણ છે, ભીષ્મદેવ છે. તમે ભાગવતમ વાંચો તો ખબર પડે કે ભીષ્મદેવનું ચરિત્ર શું છે. આપણે તો મહાભારતની દ્રષ્ટિએ ભીષ્મદેવને જોતા હોય તો આપણને એમ થાય કે તો ભગવાનના વિરોધી હતા. ભાગવતમ વાંચો ને ભીષ્મદેવની સ્તુતિ વાંચો ત્યારે તમને ખબર પડે કે ભાગવતમમાં ભીષ્મદેવ એટલે કોણ? ભગવાનના મહાન ભક્તો. એટલે અર્જુનને કહે છે કે ચિંતા ના કરે, એના જે કર્મનું ફળ અહીંયા પ્રાપ્ત થશે ને, તરત એને ધામની પ્રાપ્તિ થશે. કોઈ આનંદ નથી. ભગવાન સમજાવે છે પાપનો ભય, કૌટુંબિક પરંપરાનો નાશ અને અનિર્ણયતા. 5 કારણોને ભગવાન આ અધ્યાયની અંદર એડ્રેસ કરે છે. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. તમારો બધાને ખૂબ હૃદયપૂર્વક હું આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ.